Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loe Sabva Sahunam. Namo Loe Sabva Sahunam. Aiso Pancha Namukaro. Aiso Pancha Namukaro. Sabva Pavapanasanam. Sabva Pavapanasanam. Mangala Nancha Sabve Sim. Mangala Nancha Sabve Sim. Padamam Havai Mangalam. Padamam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidananda. Jai Satchidananda. Pratyaksh Dada Bhagwani Sakshiye. Pratyaksh Dada Bhagwani Sakshiye. Vartmane Mahavide Kshetrama Vicharta. Vartmane Mahavide Kshetrama Vicharta. Tirthankar Bhagwan Sri Simandhar Swami ne. Tirthankar Bhagwan Sri Simandhar Swami ne. Atyant Bhakti Purvak Namaskar Karo. अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछु अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषोनु योग बल जगत भरना संत पुरुषोनु योग बल जगत भरना सत पुरुषोनु योग बल जगत भरना सत पुरुषोनु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सदगुरु निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सूक्ष्मतमा सिद्ध परम गुरु सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्च
निश्चय वंद्य है सत्यम निश्चय वंद्य है तैत्रिश कोटि देवगण तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम विश्वहितार्थे स्वागतम जग कल्याणक यज्ञ में जग कल्याणक यज्ञ में मंगलमय द्यो आशिषम मंगलमय द्यो आशिषम सिद्ध स्वरूपे मूर्तमो सिद्ध स्वरूपे मूर्तमो गलती भूल को माफ द्यो गलती भूल को माफ द्यो व्यवहारे सदबुद्धि हो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिवृद्धि द्यो निश्चय में अभिवृद्धि द्यो निश्चय में अभिवृद्धि द्यो निश्चय में अभिवृद्धि द्यो जय सच्चिदानंद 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करी छे के अने प्रार्थना करी छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख न थाय देवी स्यादवाद वाणी देवी स्यादवाद वाणी स्यादवाद वर्तन स्यादवाद वर्तन अने स्यादवाद मनन करवानी अने स्यादवाद मनन करवानी परम शक्ति आपो परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद सामान्य रीते ज्ञान शब्द नो अर्थ आपणे नॉलेज करीए छे ज्ञान शब्द नो अर्थ इन्फॉर्मेशन करीए छे ज्ञान शब्द नो अर्थ मीनिंग करिए छे के आ शू कहवा मागे छे आध्यात्मिक मार्ग में एटले के स्पिरिचुअल पाथ उपर ज्ञान एटले प्रकाश नो वर्ड नो एक्शन नो मीनिंग ज्ञान एटले प्रकाश ये प्रकाश एटले एमां जेम छे तेम वस्तु खुल्ली थई जाय ये रीड करवू
એને તમારું ડેવલપમેન્ટ કહેવાય. કેવળ જ્ઞાનીને સંપૂર્ણ પ્રકાશ નિર આવરણ થયો હોય એટલે આ દુનિયા જેમ છે તેમ દેખાય. કોઈ પણ સિદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ બધું એમને ટ્રાન્સપરન્ટ દેખાય. એ કહે નહીં પણ દે હેવ અ અનક્લિયર વિઝન. અરે સોરી, દે હેવ અ ક્લિયર વિઝન એટલે બધું દેખાય એને. ભગવાનને પૂછે કોઈ કે ભગવાન આ સિદ્ધિ કઈ રીતે પ્રાપ્ત થાય તો તરત કહી દે એમની પાસે નોલેજ નથી એનું, સાંભળો મારી પાસે. પણ એવું એવો જ્ઞાન પ્રકાશ છે કે આ દુનિયાની એક પણ વસ્તુ જે ઢંકાયેલી છે એ બધી અનકવર થઈ જાય. શું થઈ જાય? એનું નામ કેવળ જ્ઞાન. અત્યારે જે આપણને જ્ઞાન થાય છે એમાં જેટલા લેવલે અંદર રોંગ બિલીફ રૂપી અજ્ઞાન નાશ થાય એટલું તમારું તમે નિર આવરણ થાવ એટલી વસ્તુ તમે ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ થઈ જાય. અને એ તમારો એક્સપિરિયન્સ કહેવાય. એ એક્સપિરિયન્સ કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ બર્થ. પણ માત્ર નોલેજ હોય તો નોટ કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ બર્થ. તમારી પાસે દ્રષ્ટિ હોય, દ્રષ્ટિનો ઉપયોગ હોય, નો ઉપયોગથી અનુભવ થયો હોય તો અનુભવ ઇઝ કેરી ફોરવર્ડ ઇન અ નેક્સ્ટ બર્થ ઇન અ ટર્મ્સ ઓફ ડેવલપમેન્ટ. પણ તમારી પાસે આ અવતારમાં બધું બહુ નોલેજ હોય, માનો કે ચાર વેદ કંઠસ્થ કરી નાખ્યા હોય, ગીતા કંઠસ્થ કરી નાખી હોય, આગમ કંઠસ્થ કરી નાખ્યા હોય, પણ ઉપયોગ કરીને અનુભવ ના કર્યો હોય તો નથિંગ ઇઝ કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ બર્થ. ઇટ ઇઝ ઓનલી ફોર ધીસ બર્થ. ને સાયન્સ શું કહે છે? યુ ટ્રાય ટુ રિયલાઇઝ ધ ફેક્ટ ઓફ યુનિવર્સ. ધર્મ ને સંપ્રદાયવાળાએ જ્ઞાન આપ્યું પણ એ સાંપ્રદાયિક મૂળમાં આપ્યું. કેવું આપ્યું? અમારું સાચું ને તમારું, અથવા આપણા સિવાય બાકી બધું કામનું નથી, એ ટર્મ્સમાં એ લોકોએ જ્ઞાન પ્રોજેક્ટ કર્યું. હવે જ્ઞાન શબ્દ રૂપે હોતું નથી પણ અનુભવી પુરુષને અનુભવ રજૂઆત કરવાનું માધ્યમ શબ્દ છે. પણ શબ્દ એ જ્ઞાન નથી. મહાવીરને તમે પ્રશ્ન પૂછો કે ભગવાન આ મારા લાઈફનું સફરિંગ આટલું ભારે આવ્યું છે નું શું કારણ છે? તો ભગવાનને કેવળ જ્ઞાનમાં દેખાય છે. દે નોટ રીડ ધ બુક્સ કે ભાઈ ચોપડીમાં શું લખ્યું છે એવું એ જોતા. એને એક્ઝેક્ટલી તમારા કર્મની બિગિનિંગ ખબર છે કે જ્યારે તમે કર્મ ચાર્જ કર્યું છે, અત્યારની અવસ્થા ખબર છે અને એનો કેન્ડ ક્યારે આવવાનું છે એ બધી વસ્તુ એમ પ્રેઝન્ટમાં ઓપન થાય છે. એમને પાસ્ટ અને ફ્યુચર નથી. આપણા માટે પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર એવા ત્રણ ભાગ છે. એમના માટે બધું પ્રેઝન્ટ છે. દસ અવતાર પહેલા કરેલું કર્મ અત્યારે ભોગવતા હોય તો એ ભગવાનને પ્રેઝન્ટમાં દેખાય પણ પાસ્ટ ફ્યુચર રૂપે દેખાતું નથી. બીકોઝ ધે હેવ અ વિઝન, અનકવર વિઝન, એટલે કશું ઢંકાય જ નહીં. તમારા કર્મનો ભોગવટો સો અવતાર પછી આવવાનો હોય પણ અત્યારે બીજ હોય તો એ રીડ કરી શકે. બીકોઝ ઇટ ઇઝ ડિસાઇડેડ મેટર, એટલે રિઝલ્ટ સો અવતાર પછી આવવાનું છે. પણ બીજ છે ને, એટલે કોઈ પણ કેવળ જ્ઞાની તમારી અંદર રહેલું બીજ એની ડ્યુ ડેટ ગમે એટલી લાંબી હોય, 10 લાખ વર્ષ પછી હોય તો પણ એ રીડ કરી શકે. પણ તમે એક મિનિટ પછી જે કર્મ બાંધવાના છો એને કેવળ જ્ઞાની પણ જાણી શકે નહીં. આ સિદ્ધાંત સમજો હું શું કહું છું. હું સિદ્ધાંત કહું છું. એક મિનિટ પછી તમે જે કર્મ બાંધવાના છો એને કેવળ જ્ઞાનીએ જાણી શકે નહીં. પણ તમે જે બીજ નાખ્યું છે એની ડ્યુ ડેટ 10 લાખ વર્ષ પછી છે તો એને પણ એ રીડ કરી શકે છે. બીકોઝ ઇટ ઇઝ ડિસાઇડેડ. પણ તમે જે બાંધ્યું નથી એને કેવી રીડ કરી શકે? હવે જો બાંધેલું પણ જોઈ શકતા હોય તો કોઝ અને ઇફેક્ટ ના કહેવાય. ઇટ ઇઝ અ મિકેનિકલ પ્રોસેસ. પછી બે ભાગ ના પડે કોઝ અને ઇફેક્ટના, કારણ કે પેલું ઇફેક્ટ જ છે ને, ફિક્સ જ છે. તો પછી તમે જે બાંધ્યું નથી એ જો વાંચી શકતા હોય ઇટ મીન્સ ફિક્સ. માટે સિદ્ધાંત સમજો કે તમે એક મિનિટ પછી કર્મ બાંધવાના છો ને એ કેવડી ના કહી શકે, તીર્થંકર ના કહી શકે. પણ તમે જે બાંધેલું કર્મ 10 લાખ પછી રિઝલ્ટમાં આવવાનું છે એ કેવળ જ્ઞાની જોઈ શકે. એટલે સિદ્ધાંત સમજવાનો આપણે. એટલે જ્ઞાનીઓને પણ પ્રેઝન્ટ કરવા માટે શબ્દોનો જ સહારો લેવો પડે. ધેટ ઇઝ ધ ઓનલી વે.
પણ એ પોતે જ કહે કે આ શબ્દ એ તો માધ્યમ છે, શબ્દ એ જ્ઞાન નથી, એના દ્વારા તમારે એનો મર્મ પકડી અને રિયલાઇઝ કરવાનું છે કે જ્ઞાન ખરેખર શું છે. જ્ઞાન એ શબ્દ નથી, અને શબ્દ હંમેશા સાપેક્ષ હોય, નિરપેક્ષ ના હોય. સાપેક્ષ એટલે સ અપેક્ષા, ઇન ડાયરેક્ટ ના હોય. બધાના શબ્દો અપેક્ષા વાળા જ હોય. અને આ મોટા ભાગના 95% થી વધારે લોકો ગૂંચાયા છે શબ્દો અને શબ્દોના અર્થમાં. શેમાં ગૂંચાયા છે? શબ્દ અને શબ્દના અર્થમાં. અને શબ્દ અને શબ્દ અર્થમાં તો થિયોરિટિકલ જ્ઞાન છે, પણ મર્મમાં રિયલ જ્ઞાન છે. મર્મ એટલે કે તમારે જાતે રિયલાઇઝ કરવાનું, પછી એમાં શબ્દ અને અર્થની જરૂર નથી. When you realize by yourself, it's not required the words, it's not required the method. પણ જ્યારે તમે અનુભવ બીજાને કહેવો હોય, it's required the words and method. પણ એવું નહીં માનું કે આ જ મેથડથી થાય. તમને અનુભવ થયો એ પ્રોસેસ તમે એને બતાવી દીધી, હવે એને એ જ્ઞાન કોઈ પણ મેથડ થઈ શકે. મેથડ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, રિઝલ્ટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. એટલે ઘણા બધા મહાત્માઓ કે કમલેશ આનંદજી તમે જ્ઞાન વિધિ કેમ નથી આપતા, જ્ઞાન વિધિ કેમ કરાવતા નથી. મૂકું, ધીસ ઇઝ નોટ માય કોન્સેપ્ટ, એ મારો કોન્સેપ્ટ જ નથી હોલ લાઈફ, એન્ડ આઈ એમ નોટ બિલીવ ઇટ. દાદા ભગવાન જેવું જ્ઞાન આપે, જ્ઞાન વિધિ આપે છે, એ વિધિ મારે શું કામ આપવાની જરૂર. એ એમનો એક્સપિરિયન્સ હતો, એ એમની મેથડ હતી. અમે રાઈટ કે રોંગ? કૃષ્ણની મેથડ આ હતી, મહાવીરની મેથડ આ હતી, બધાની મેથડ કેવી હોય? ઓલ ધ ગ્રેટ પીપલ્સ, ઓલ ધ એક્સપિરિયન્સ પર્સન, ધે પ્રેઝન્ટ ધ જ્ઞાન વિથ હિઝ ઓન એક્સપિરિયન્સ એન્ડ ઓન મેથડ. સો ઇટ ઇઝ પ્રૂવ ધેટ દે હેવ રિયલાઇઝ ધ જ્ઞાન. ઇફ આઈ ફોલો ધ ટ્રેડિશન, ઇટ્સ પ્રૂવ ધેટ આઈ હેવ અ નો એક્સપિરિયન્સ. રાઈટ કે રોંગ? હું જો ટ્રેડિશનને ફોલો કરું, ઇટ્સ પ્રૂવ કે મને અનુભવ છે. હું ખાલી ટ્રેડિશનને ફોલો કરું છું એઝ ઇટ ઇઝ. પણ તમને દાદાએ આજ્ઞા કરી હોય, હા તો આજ્ઞા કરી હોય તો એ સબ્જેક્ટ ટુ તમારો હિસાબ છે. આજ્ઞા કરી હોય તો સમજાય છે. પણ દાદાએ ઓપનલી, સાંભળજો શબ્દ મારા, દાદાએ ઓપનલી જ્ઞાન આપવાની આજ્ઞા કોઈને કરી નથી. ઓપનલી ખ્યાલ આવે છે ને, ઇન્ડિવિડ્યુઅલ નથી કહેતો હું. જવાબ મારો બરાબર સાંભળજો, દાદાએ તમને કીધું છે ને જ્ઞાન આપવાનું, ધીટ ઇઝ અ પર્સનલ મેટર. પણ ઓપનલી નો મતલબ ઇન અ પબ્લિક, દે નેવર એનાઉન્સ કે મારા પછી આ જ્ઞાન આપશે, એવું એબ્રોડમાં પણ નહીં કે ઇન્ડિયામાં પણ ક્યારે કીધું નથી. બરાબર છે? ઓફકોર્સ પ્રાઇવેટલી કીધું છે, એ આપણે એક્સેપ્ટ બી કરીએ છીએ. મને નાને નથી કહેતા, ખ્યાલ આવી ગયું ને? પણ બીકોઝ ઓફ ધેર ઇઝ અ કન્ફ્યુઝન ઇન માઇન્ડ ઓફ જ્ઞાની પુરુષ, સો ધે નોટ ડિક્લેર ઇટ. પ્રાઇવેટ મીન્સ ઇન્ડિવિડ્યુઅલ ટોક. દાદાએ તમને કીધું કે તમે જ્ઞાન આપજો, પણ નોબડી નોઝ, ઓપનલી નહીં આપવાનું. તમે સમજ્યા? હું એવું કહેવા માંગુ છું, એક એક્ઝામ્પલ આપું, તમને વધારે સમજાશે. એક્ઝામ્પલ શું કહેવા માંગુ છું કે પ્રમુખ સ્વામી મહારાજ, જેમનો હમણાં દેહ વિલય થયો, એમને ઓપનલી પોતાની ઇન્સ્ટિટ્યૂટમાં ડિક્લેર કર્યું કે મારા પછી આ વ્યક્તિ આવશે. ઇટ ઇઝ ટુ બી કોલ્ડ ઇન પબ્લિક, સો ઓલ પીપલ ધે આર એક્સેપ્ટ ઇટ વિધાઉટ બ્લેમ એન્ડ ક્લેમ. રાઈટ કે રોંગ? પછી જય સચ્ચિદાનંદ, પછી કન્ફ્યુઝન થાય કોઈને? પણ વેન ધે ટોક ઇન્ડિવિડ્યુઅલી કે મારા પછી તમે જ્ઞાન આપજો, પબ્લિકને ખબર છે? Now you understand me? તો જ્ઞાની પુરુષ એવા હોય કે પબ્લિક લીકે, ઇફ ઇટ જો એમને કહેવું હોય તો. પણ ઇટ્સ અ ડાઉટફુલ, શું થઈ ગયું? એ એમનો ઉદયકર્મ જ છે. આ પુરુષાર્થની વાત નથી કરતો. આ કમિંગ ઇવેન્ટ કાર્સ દેર શેડોસ બિફોર, આવું થવાનું હતું એના આધારે આવું થયું છે. બાકી જ્ઞાની તો નિર્ભય હોય, હોય કે ના હોય, એમને કહેવું તો કેટલી વાર લાગે? અને હું કહું છું 100 માણસ આગળ પણ કીધું હોત તો કોઈ વાંધો લે જ સાહેબ,
બજારની 100 કહું છું હું બાકી બધા એક્સેપ્ટ કરી નાખે અને કહી દે આજ્ઞા કરી દે અક્રમમાં છાપી દો અમારી સિગ્નેચર છે પછી કયો ને પછી પછી ક્વેશ્ચન રહે પણ બીકોઝ કમિંગ ઇવન કાર ઝેર સોડસ બિફોર આવું થવાનું હોય એટલે એમને જ પોતાને અંદરથી ઉદય કરવામાં કન્ફ્યુઝન લાગે કહું ના કહું કહું ના કહું પણ છેલ્લે છેલ્લે લાસ્ટ મોમેન્ટે આ નીકળી ગયું એમના થકી પણ તે પબ્લિકમાં ઓનલી પ્રાઇવેટ શું કીધું આજે દાદા ભગવાને આપતાપુત્ર માટે શું કીધું કે તમે ઘેર ઘેર સત્સંગ કરજો લોકો ફરી ફરીને સત્સંગ કરજો એ પબ્લિકમાં કીધું છે પ્રાઇવેટ નહીં જેના જે રોલ છે એ પબ્લિકમાં કીધું જ છે એનીવે એટલે કહેવાનું મારો આપણો મારો તાત્પર્ય એ હતો કે હંમેશા આપણે પોતે પણ કેમ કરીને જ્ઞાની પુરુષ પાસેથી દ્રષ્ટિ મળી છે એ જાતે રિયલાઇઝ કરીએ એમાં ઇમ્પોર્ટન્ટ ધરાવું બીજી બાબતોમાં ઊંડા ઉતરવું નહીં ઊંડા ના ઉતરવું સાંભળીએ ઇટ્સ ઓકે આ તો તમને પ્રિન્સિપલ કહેવા માટે મેં કીધું આઈ નેવર ક્રિટિસાઇઝ ટુ એનીબડી પણ વોટ ઇઝ ધ ફેક્ટ એ હું તમને કહેવા માંગુ છું બાકી તો જેને આપવું હોય એની જોખમદારી જવાબદારી છે કોણ રોકનાર છે આ તો કાલુ તમે જ્ઞાન વિધિ આપો કોણ તમને રોકવાનું છે મારી મરજી છે એમાં રાઈટ કે રોંગ માં સંગવાળા કશું નાખી શકે સંગવાળા સપોર્ટ ના કરે પણ તમે જાતે જે કરવું હોય તો કરી શકો કરી શકો ના કરી શકો ધેટ્સ ઇટ ઇટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ મેટર એન્ડ ઇટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ રિસ્પોન્સિબિલિટી એમાં કોઈ કશું ના કરી શકે સંઘ સપોર્ટ ના કરે તમને પણ તમે તો કરી શકો કે ના કરી શકો ધેટ્સ ઇટ એટલે એવું છે એટલે એ જુદી વસ્તુ છે આપણે એની વાત નથી કરતા પણ જો ખરેખર એવું બનવાનું હોત તો જ્ઞાની પુરુષ પબ્લિકમાં કહી લીધું હોત પણ ધેર ઇઝ સમ ડાઉટ એટલે કમિંગ ઇવન કા શું કહું છું આ બનવાનું હતું માટે એમનાથી આવું ઓપનલી નીકળ્યું નહીં એમને જાતે નહોતું કેવું એવું નહોતું કારણ કે એ પોતે બોલવા માટે સ્વતંત્ર ક્યાં હતા સાહેબ સમજાય છે ને એટલે દરેક વસ્તુમાં એટલું ધ્યાન રાખવાનું આપણે જાતે જ આપણા માટે તૈયાર થવું પડશે બહારના એવિડન્સ સંજોગો જય સચિદાનંદ બહારના આપણે એવિડન્સ સંજોગો મળે ઇટ ઇઝ ઓકે પણ છેલ્લે તો એપ્લાય કરીને આપણે જ રિયલાઇઝ કરવું પડશે દેટ ઇઝ ધ અલ્ટિમેટ સોલ્યુશન બાકી તમે માનો કે આપણે કાયમ માટે ડિપેન્ડ રહેવું છે તો તમારો ગ્રોથ નહીં થાય ડિપેન્ડ એટલે વિરોધ નહીં કરવાનો જ્યાં જુઓ ત્યાં જઈએ પણ આપણું વિઝન જે છે એ ક્લિયર રાખવું અને એને પાવરફુલ કરવું એપ્લિકેશનથી ભલે હું તો મોરારી બાપુની કથામાં જાઉં વાંધો શું છે ઉદય કર્મ છે તમારું એમાં કોઈ રોકતું નથી પણ આપણું જે સાયન્ટિફિક વિઝન છે એનાથી નીચે ઉતરવાનું નહીં દ્રષ્ટિ જ નીચે નહીં ઉતરવાનું દરેક વ્યક્તિ પોતપોતે રજૂઆત કરે ઇટ્સ ઓકે આપણે એને ખોટાય નથી કહેવા પણ આપણે કામનું નથી ભાઈ એક નહી 14 સત્સંગ સાંભળવા અને જાત જાતના સત્સંગો સાંભળે છે એમને પોતાના પર જ વિશ્વાસ હશે જયારે તમને તમારામાં વિશ્વાસ આવી જાય ત્યારે તમે એક ધ્યેયને પકડી શકો આપણે સ્કૂલમાં ભણીએ છીએ સ્કૂલની અંદર 1 સ્ટાન્ડર્ડ 2 સ્ટાન્ડર્ડ ના ટીચર છે બરાબર છે એ 1 થી 12 ધોરણના ટીચરો છે એમાંથી કયા ટીચર ખોટા મારા માટે કયું સ્ટાન્ડર્ડ છે એ ટીચરને મારે ફોલો કરવાના બીજા મારે આજે કામના નથી ખોટા પણ નથી અને મારે કામના પણ નથી હવે એ ડિસિઝન લેવાની ક્ષમતા તમારામાં હોવી જોઈએ હવે તમે શું બધા ટીચરનું સાંભળો તો સ્વાભાવિક કન્ફ્યુઝન થવાનું જ છે કેટલાક ડાઉનગ્રેડના છે કેટલાક અપગ્રેડના છે અને તમે વચ્ચે છો હવે શું થાય દે ક્રિએટ ધ કન્ફ્યુઝન દે નેવર ગીવ ધ સોલ્યુશન તો તમારે નક્કી કરવું પડે કે હું ગમે ત્યાં સત્સંગમાં જઉં છું બેસું છું સાંભળું છું એનો વાંધો નથી પણ મારો ગ્રોથ ક્યાં થાય છે મારી અજ્ઞાનતા ક્યાંથી ડિમોલિશ થાય છે રિમૂવ થાય છે જય સચિદાનંદ એ આપણા માટે અગત્યનું છે અધરવાઇઝ ઓલ અધર આર નોટ રોંગ પણ મારે કામના નથી સાહેબ
એ તો ખ્યાલ આવ્યો કે ના આવ્યો? આજે હું 12મા ધોરણ ભણતો હોઉં તો મારે 1 થી 11 ધોરણ ટીચર મારે કામ ના નથી, પણ દે આર નોટ રોંગ, ઇટ ઇઝ દે આર ફોર ધ અધર્સ. પણ આપણે તો 1 થી 11મા જવું છે અને 12મા ભણવું છે, હવે શું થાય પછી? પછી એમાં ટીચરનું શું વાંક છે? ટીચર શું તમે આવશો તે તો ભણાવશે, રાઈટ? કે એનો જે સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે ભણાવશે. અમારે કેટલી વખત આવું થયું છતાંય અમારા મોઢામાંથી એવું ક્યારેય શબ્દ નીકળતો નથી કે તમે અહીંયા જાઓ અને અહીંયા ના જાઓ, એ અમારા સાયન્સના પ્રિન્સિપલની વિરુદ્ધ છે. યુ હેવ ટુ ટેક ડિસિઝન, કારણ કે અમારું સાયન્સ એવું કહે છે કે તમે જ્યાં જશો એ તમારો ઉદય કર્મ છે. એટલે અમારે તમને ડિસિઝન આપવાની જરૂર નથી, પણ તમે તમારા માટે વિચારી શકો. ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. અમારા મોઢામાંથી ક્યારેય શબ્દ ના નીકળે તમે અહીંયા જાઓ અહીંયા ના જાઓ, એ એક્શન બેઝ ઉપરનો સત્સંગ સાયન્સમાં ના હોય. સાયન્સ એવું કહે છે કે તમારી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી, તો પછી જવા ના જવાની સ્વતંત્ર શક્તિ ક્યાંથી હોય? માટે અમારા માટે આ આન્સર છે નહીં. પણ આ તમને સમજાવું છું, વાય ધ કન્ફ્યુઝન ઇઝ ક્રિએટ ઇન અવર માઇન્ડ બીકોઝ ઓફ ધીસ રીઝન. બધું સાંભળો પછી શું થાય, હે કે નહીં? હવે તમે વ્યવહાર સત્સંગમાં જાઓ, આમ કરવાનું આમ કરવાનું, તમે આમ નથી કરતા, તમે આમ નથી કરતા, પ્રતિકમ નથી કરતા, સામાયિક નથી કરતા, વિજય નથી કરતા, આરતી નથી કરતા, કીર્તનમુખી નથી કરતા, અહીંયા ધ્યાન લીધું છે, અહીંયા ના લેવાય. આ કરવામાંથી બહાર નીકળો તો વિજ્ઞાનમાં આવો ને. પછી કરવાનું આવે એટલે કરવું છે પણ થતું નથી, પાછું બીજું પઝલ આવે. એટલે પઝલમાંથી બહાર જ નથી નીકળતો. આમાંથી પાસ થાય તો પેલું સાયન્સ સમજે ને. હવે પેલી ક્રિયાકાંડ ક્રિયા કરે છે ને, એમાં એને સાયન્સ ના વધુ નથી. ક્રિયા હું કરું છું ને ક્રિયા કરવાથી મુક્તિ થાય છે, આ બે રોંગ બિલીફ છે. ક્રિયા એ ઉદય કર્મ છે, શું છે? પણ ક્રિયા કરવી જોઈએ ને ક્રિયા એ જ પુરુષાર્થ છે, બસ આ રોંગ બિલીફ છે. આપણે રસોઈ બનાવીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, નાહીએ છીએ, ધોઈએ છીએ, ફરીએ છીએ, વાંધો છે મોક્ષમાં? કારણ કે ત્યાં કરતા પણ નથી. અહીંયા મારે આમ કરવાથી જ આમ થવાનું છે, બસ એ રોંગ બિલીફ છે. તમે રોજ 5 વખત ચરણવિધિ કરો ને એનો વાંધો નથી, પણ સમજો કે કરે છે 5 નંબર 1 અને હું એનાથી મુક્ત શુદ્ધ આત્મા છું તો સાયન્સને કંઈ વાંધો નથી. પણ હું કરું છું બસ એ અજ્ઞાનતા છે. અને હું કરું છું માટે કરું તારે આનંદ થાય, અને ના કરું તો બીકોઝ ઓફ રોંગ બિલીફ. કારણ કે ડુઅરશિપના આધારે તમે જ્ઞાન માન્યું, ધેટ્સ યોર રોંગ બિલીફ. ક્રિયાનો વાંધો નથી, ક્રિયામાં કરતા પણ છે ત્યાં અજ્ઞાન સમાયું છે. ક્રિયા તમે ગમે તે કરો, લાખો લોકોને હિંસા કરનાર રામ એ હોય કેમ મોક્ષે ગયા? જો ક્રિયાથી કર્મ બંધાતા હોય તો નરકે જવા જોઈએ, સમજાય છે ને? ક્રિયા ઇમ્પોર્ટન્ટ નથી, ક્રિયા પાછળ તમારો ઇન્ટેન્શન શું છે ઇટ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને આપણે આ સમજવાનું છે, અને આ સમજવામાં કાચા પડી ગયા છે. ગઈકાલે અમારે શબ્દ પૂછાયો, એક બહેને પ્રશ્ન પૂછ્યો કે અમારે નિધિ ધ્યાસન કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ, અને કરવું જોઈએ તો કોનું કરવું જોઈએ? આવો પ્રશ્ન પૂછ્યો. મેં કહું સિદ્ધાંત એવું કહે છે કે નિધિ ધ્યાસન પ્રત્યક્ષનું હોય, પરોક્ષનું ના હોય. એટલે એક બહેને પ્રશ્ન પૂછ્યો, પણ અમને તો દાદા મળ્યા છે તો અમારા માટે પ્રત્યક્ષ કહેવાય કે નહીં? આવો એમને પ્રશ્ન પૂછ્યો. મેં સીધો સિમ્પલ જવાબ આપ્યો, ઇફ યુ હેવ નો એની પઝલ યુ ડોન્ટ રિક્વાયર એની અધર પર્સન નિધિ ધ્યાસન, બટ ઇફ યુ હેવ અ ક્વેશ્ચન ઇટ્સ રિક્વાયર્ડ ધ પ્રત્યક્ષ. સમજી ગયા? તમારા જીવનમાં કોઈ પણ પ્રશ્ન છે નહીં, સફરિંગ છે પણ કન્ફ્યુઝન કે ક્વેશ્ચન નથી, તો તમારે બીજા કોઈને જરૂર નથી. પણ તમારે કન્ફ્યુઝન ને ક્વેશ્ચન છે, ઇટ્સ રિક્વાયર્ડ ધ પ્રેઝન્ટ, રાઈટ કે રોંગ? એક બાજુ આપણે પ્રત્યક્ષનું હેલ્પ બી લેવું છે, અને બીજું કીધું કે ના હું તો એને જ બિલું કરું છું. બે વસ્તુ કહી તમને સાહેબ, આપણી પાસે ડૉક્ટર હોય ને ડૉક્ટર બહુ બ્રિલિયન્ટ હોય, ગોલ્ડ મેડાલિસ્ટ હોય, અને જેની દવાથી આપણો રોગ 100% મટી જ જતો હોય એવા ડૉક્ટર હોય, પણ એ એક્સપાયર થઈ જાય તો શું કરવાનું? બોલો ને, બોલતા નથી. એમનો ફોટો મૂકવાનો પછી બોલો ને, પણ કે બીજા ડૉક્ટર પાસે જવાનું તો કે ના, પણ એ સારા હતા ને, એ નથી તો ફોટો મૂકીએ આપણે તો પછી કામ કરે ને. સી થિંક પ્રેક્ટિકલી, બ્લાઇન્ડલી તમે કશું શ્રદ્ધાના માર્ગમાં ના જાઓ, ફસાઈ જશો, પ્રગતિ નહીં થાય તમારી, ત્યાં ત્યાં જ રહેશો. કોઈ પણ વસ્તુને તમે પ્રેક્ટિકલી વિચારો,
નોટ ક્રિટિસાઇઝ ટુ એનીબડી, પણ થિંક અબાઉટ યોર સેલ્ફ કે મારો ગ્રોથ કઈ રીતે થાય. દુનિયા શું માને છે, ફરગેટ ઇટ. તમને તો ખ્યાલ આવવો જોઈએ ને, તમારે જો અંદર ઉતરો તો કે ના ધીસ ઇઝ નોટ કરેક્ટ, આ મેથડ કરેક્ટ નથી. ભલે ભલે હજારો લોકો માનતા હોય, પણ આજે મને પ્રોબ્લેમ થાય તો મારા મને પ્રત્યક્ષ જ જોઈએ. મને ચોપડી કે ખોટો સોલ્યુશન નહીં આપે, એ મારા શ્રદ્ધાનું સ્થાન છે, એને કોઈ ના પાડતું નથી. પણ ઇફ યુ રિક્વાયર ધ સોલ્યુશન ઓફ યોર પઝલ, ઇટ્સ રિક્વાયર્ડ ધ પ્રત્યક્ષ પર્સન. રાઈટ કે રોંગ? 100% રાઈટ. એટલે તમે પછી પેલું પકડ પકડી રાખો કે ના બસ મારે તો દાદા મળી ગયા છે, બધું મને મળી ગયું છે, તો ઇટ્સ ઓકે. એમાં કોણ કોઈ ના પાડે છે, એમાં કોઈ ના પાડતું જ નથી ને કોઈ. પણ તમને ત્યારે આજે પણ જ્ઞાન સમજાયું નથી, આજ્ઞા સમજાયું નથી, સાચો પુરુષાર્થ સમજાયું નથી, તમને સાયન્સ સમજાયું નથી. ઇટ્સ રિક્વાયર્ડ ધ પ્રત્યક્ષ ટુ ટુડે. જો સમજવું હોય તો, ના સમજવું જ જુદી વસ્તુ છે. આજે સાહેબ મોટા મોટા મહાત્માઓ જે આગળ પડતા છે, દાદા ભગવાનને પ્રત્યક્ષ મળેલા, જે અમારા પરિચયમાં દાદા ભગવાન દેવલે પછી ભણાયા છે, ઇન્ક્લુડિંગ કવિરાજ, એ બધાનો કોમન ઓપિનિયન છે કે દાદા ભગવાન પાસેથી અમને જ્ઞાન મળ્યું, સત્સાધનો મળ્યા અને એના સત્સંગનો અમને આનંદ હતો, પણ વિજ્ઞાન તમારા દ્વારા સમજાયું. આવું એ લોકોનું ઓપન સ્ટેટમેન્ટ છે, પ્રાઇવેટ નહીં. અને કવિરાજે પબ્લિકમાં ઘણી વખત બોલ્યા છે, જે આપણા યુટ્યુબના રેકોર્ડમાં છે. એમને સુરત, અરે અંધેરી સ્કૂલમાં પણ એમને કીધેલું, આ એમનું દર્શન ખોલેલું છે, એટલે એમની મૌલિક વાણી છે. માટે તમારે જે પૂછવું હોય પૂછી લેજો. કનું અરે કવિરાજ જાતે કીધેલું અંધેરી સ્કૂલમાં. એમની પોતાની સ્વતંત્ર વાણી છે. કેવી છે? ટ્રેડિશનલ વાત નથી કરતા, એટલે કે પરંપરાગત નથી કરતા. એમને જે અનુભવ થયો છે એ સૈદ્ધાંતિક કહે છે. અને કિંમત કોની છે? અનુભવની જ કિંમત છે. આજે હું દાદાની એક પણ વાત નહીં કરું તો તમને આપતવાણીમાં મળશે કે નહીં મળે? તો હું બોલું છું ને, પેલું ચોપડીમાં છે, શું ફેર પડ્યો? ફેર શું પડ્યો? પણ જે વ્યક્તિએ જ્ઞાની પુરુષનું જ્ઞાન મળ્યા પછી ડાયજેસ્ટ કર્યું છે અને એનો અનુભવ શેર કરે છે, આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ધ વે દે રિયલાઇઝ ઇઝ, એ તમને કામ લાગે છે. એને કઈ રીતે અનુભવ કર્યો એ તમને હેલ્પ કરે છે. ખ્યાલ આવે ને? બાકી ઇન્ફોર્મેશન તો બધી છે જ, એમાં તો આપણે ના કહેતા. હા, એક વાત તમે કરી હતી અને પછી એના પર મેં મારી જાતે પ્રયોગ પણ કર્યો. અને એ વાતની અંદર એવું હતું કે જે માણસ ત્રીજી આજ્ઞા સમજી જાય તેને પછી આગળ પાછળ કઈ કરવાનું રહેતું. અમે જ કીધું છે. હા, તમે કહ્યું, લાસ્ટ ટાઈમ કીધેલું મેં. હવે એનો અને દાદા ભગવાને 10 લાખ વર્ષ આ ત્રીજી આજ્ઞા માટે ખર્ચ્યા છે, પહેલી બીજી માટે નહીં. બિલકુલ ક્લિયર સમજી લેજો, ચોથી નહીં, પહેલી બીજી નહીં, પાંચમી નહીં, ફક્ત ત્રીજી. જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ, આ સમજવા માટે એમને 10 લાખ વર્ષ સ્પેન્ડ કર્યા, એ એમના પોતાની ભાષામાં એમને કહ્યું. હવે એ જે વાત થઈ હતી એ ધીમે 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 આપણે બધું ખબર તો હતું જ, પણ ખબર હોવા છતાં હું જો અનુભવમાં નહીં મૂકશું તો કાંઈક જણાશે નહીં. અને એ આ વસ્તુ છેલ્લા 1.5 વર્ષથી મેં મારા અનુભવમાં મૂકી, એટલે મેં આજે તમને આ વાત કરી. ના ના, કે તમે બોલો તો બોલવાથી કશું છો નહીં, ના ના કરો નહીં, પ્રેક્ટિસ તો જલ્દી કરશે, કશું જ નહીં થાય. પણ એનાથી એક તો વસ્તુ ડેફિનેટલી થઈ ગઈ કે જે જીવનમાં આવતા પ્રસંગો છે જેને હું કોઈ દાડો રોકી શકતો નથી, રોકી શકવાનું નથી, કારણ કે બધું એવરીથિંગ ઇઝ ગોઈંગ ટુ હેપન એનીવે. પણ એની અંદર એટલી બધી શાંતિ રહે છે, મને ખરેખર કોઈ સત્સંગમાં જવાનું મન જ થતું નથી, કારણ કે આમાં કઈ હવે આ જેને શું કહેવાય, બીજ વસ્તુને જાણ્યા પછી બીજી લમણા જીપમાં પડીને કઈ ફાયદો નથી. આગળ પાછળ ફરો, બોલ બોલ કર્યા કરો, એકની એક વાત સાંભળ્યા કરો, બધા ઢોલ નગારા વગાડ્યા કરે, કઈ વાત મોકલવા આવે એમાં બેન આવે મારે ઘડી પાછું છે, એટલે
અમારે વારે ઘડી મળવાનું લગભગ દાવડામાં એક વાર થતું હતું અથવા અઠવાડિયે પાંચ વાર થતું હોય એટલે અમારે અમુક અમુક વસ્તુઓ થાય એવી રીતે. પણ એ મને અમને ફાયદો છે કે ભાઈ અમે ત્રણે એક જ નાતના છીએ, એક જ દેહ વાળા છીએ એટલે એક અમારો બધાનો ધ્યેય જ છે. પણ આજ મને તો પોતાને મારા પર્સનલ પછી મારા પર્સનલ અનુભવ શું થાય એવું અત્યારે નથી કહેતા, નો સેન્સ બિહાઇન્ડ ઇટ. પણ આ અનુભવ કર્યા વગર છૂટકો છે નહીં, દેટ ઇઝ ફોર અ ફેક્ટ. છેલ્લા મારા ઘણા બધા સત્સંગો, લાસ્ટ 100 થી 125 સત્સંગો બધા આના ઉપર જ છે. યુ હેવ ટુ પુટ ઇન અ પ્રેક્ટિસ ધીસ વિઝન. તમારી દ્રષ્ટિને પ્રેક્ટિસમાં મૂકશો તો જ તમને એક્સપિરિયન્સ થશે. હું દ્રષ્ટિની વાત કરું છું, મન વચન કાંઈ અને ક્રિયાની કરતો નથી. આ જે તમને વિઝન પ્રાપ્ત થયું એને પ્રેક્ટિકલ ઉપયોગ કરો સંજોગોમાં તો જ તમને રિયલાઇઝ થશે. જાણવાથી ને એક મેથડ, એક મેથડ કહો. એની મેથડ એ છે કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, એક એક્ઝામ્પલ આપને કહું છું. માનો કે કોઈ વ્યક્તિએ આપણું, કોઈ વ્યક્તિએ આપણું અપમાન કર્યું ઇન ઇન અ ગ્રુપ્સ, ફેમિલી હોય કે ફ્રેન્ડ્સ હોય, ગ્રુપમાં આપણું અપમાન કર્યું. હવે અપમાન કર્યું ત્યારે સ્વાભાવિક છે કે આપણી બુદ્ધિ અને અહંકાર જે લઈને આવ્યા છે એને તો ઘા પડવાનો છે, અને એ વિચારવાનું પણ છે કે મારી કઈ ભૂલ નથી ને મને કેમ આમ કીધું, એવું પણ એ અંદર ઊભું થાય. અંદર કાંઈક મારું કે બહાર ના બોલે પણ અંદર ઊભું થાય એનું મન અને બુદ્ધિ અને એનો અહંકાર ઊભો થાય અંદર. હવે આ મન બુદ્ધિ ને અહંકાર ઊભો થાય છે એને કારણે એને એવું લાગે છે કે આ બધું મને થયું, અંદર પણ મને થયું. જ્યારે જ્ઞાની શું કહે છે કે આ તને અંદર ઊભું થયું એ પણ પરિણામનો ભાગ છે, ઇટ ઇઝ અ પાર્ટ ઓફ યોર સફરિંગ, બટ ધીસ ઇઝ નોટ યોર પુરુષાર્થ. માટે તું એનો લોડ ના લઈશ કે આ મને કેમ થયું. ખ્યાલ આવ્યો? કારણ કે નહીં તો ભોગવટો કહેવાય કોને? મારે જે તમારા અપમાનનો ભોગવટો કરવો છે એનું બાહ્ય સંજોગ અને અંતસ્કરણ પણ લઈને આવ્યો છું તો જ હું ભોગવું ને. હવે ભોગવટાવાળો જે અંતસ્કરણનો ભાગ છે એની પાછળ બીજું ચાર્જ અંતસ્કરણ કે જીવતું અંતસ્કરણ છે. પુરુષાર્થ ત્યાં છે, અહીંયા નથી. પણ મોટે ભાગે પેલો જીવતો પ્રતિષ્ઠિત આત્મા આ ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા સાથે ભળી જાય છે ને દે ફીલ કે મને આવા વિચાર આવ્યા, મારી બુદ્ધિ આવું કહેશે, મારો અહંકાર આવો છે, આવું થાય છે. એટલે ત્યાં સેપરેટ પડવાનું છે કે ભાઈ આ બાહ્યકરણથી આને સાંભળ્યું અને અંતસ્કરણમાં આ બધી પ્રોસેસ થઈ એ આખી પ્રી ડિસાઇડેડ છે. અંતસ્કરણ અને બાહ્યકરણ એ બંને પ્રી ડિસાઇડેડ છે. હવે મારો પુરુષાર્થ શું છે કે હું પોતે રિયલી સ્પીકિંગ શુદ્ધાત્મા છું, એટલે કે આ દેહથી મુક્ત છું. એમ સામેવાળો પણ એના દેહથી કેવો છે? રિયલી સ્પીકિંગ મુક્ત છે. અને એની વાણી બોલવાના સંજોગ અને સાંભળવાના સંજોગ એ બધા કુદરતી રચના છે. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. તો કુદરતી રચના તરીકે તમે જુઓ તો તમારે પ્રતિક્રમણ કરવાની જરૂર પડે, સંભાવ્ય નિકાલ કરવાની જરૂર પડે ના પડે? આ જ્ઞાનનો ઉપયોગ એ જ પ્રતિક્રમણ, એ જ સંભાવ ને એ જ તમારો શુદ્ધ ઉપયોગ. ઓન ધ સ્પોટ એ વખતે નથી રહેતું. ઓન ધ સ્પોટ ના રહે તો પછી રહેતો નુકસાન શું છે? જેને નથી રહેતો એના કરતા તો સારું છે, પછી રહેશે ને. કીધેલું પણ આપ્યા મહિને તો શું કરશો? ઇટ ઇઝ ઓકે, સેમ થિંગ. એની અંદર પછી થયું તો પણ થયું તો ખરું. પણ સો ઇટ ઇઝ યોર અવેરનેસ. ભલે થોડા સમય પછી કામ કર્યું પણ હતું તો ઉપયોગ કર્યો ને, હોય જ નહીં તો. અને બીજું, તમે જાગૃતિ હતી માટે તમે પછી પણ ઉપયોગ કર્યો, પણ હાઉ બ્લાઇન્ડ હોય તો કે ના હું તો સમજી ગયો છું પણ એપ્લિકેશન કરે જ નહીં તો આખી જિંદગીમાં ઉપયોગ ના થાય અને અનુભવ પણ ના થાય. આ જ્ઞાન એ મગજમાં રાખવાની વસ્તુ નથી, એપ્લાય કરવાની વસ્તુ છે. ભલે ગમે ત્યારે અઠવાડિયા પહેલાં ભૂલ થઈ ગઈ હોય અને આજે યાદ આવે તો તરત ઇરેઝ કરી નાખવાનું કે ભાઈ આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકૃતિ એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. સિમ્પલ માં એક્શનમાં ડિટેલમાં ક્યાં જવાનું છે? આપણે મને ચોર મળ્યો
તો ચોરના પ્રતિકોણ મારે નથી કરવાના, પણ મારી અંદર ચોર મળ્યો કારણ કે હિસાબ હતો મારો ભોગવટાનો. માટે અંદર અંતર્યામી પરમાત્માને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, મારો આવો હિસાબ ન હોવો ઘટે, કારણ કે આ હિસાબ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. આપણે ચોરના પ્રતિક્રમણ નથી કરવાના, એમ કોઈ વ્યક્તિના પ્રતિક્રમણ કરવાનું નથી. એ બાળ ધર્મ છે. બાળ ધર્મ ખ્યાલ આવ્યો ને, ઇટ્સ અ બિગિનિંગ સ્ટેજનું રિલિજિયસ છે કે પર્સન ટુ પર્સન પ્રતિક્રમણ કરવા, જે ક્રમિક માર્ગમાં છે. એ પ્રતિક્રમણ આપણે હવે ખરેખર ના હોવા જોઈએ આફ્ટર મેચ્યોરિટી. આપણું પ્રતિક્રમણ શેનું હોય કે કેમ મને પેલો વાંકો માણસ મળ્યો, બીકોઝ ઓફ માય રીઝન. એવું નહીં, જ્યારે સફરિંગ આવે માણસ પાસે ત્યારે એને લાગે કે આ માણસે કેમ આવું કર્યું, ત્યાંની વાત કરવાની છે કે વાંકો એ વાંકો છે કે સીધો છે એ એનો સબ્જેક્ટ છે, પણ મને ભેગો થયો માટે મારો હિસાબ છે. તો મારે ચેન્જ શું કરવું છે? હિસાબ કે એને મારો હિસાબ. હવે હિસાબમાં મારે શું કરવાનું છે? એ માણસના પ્રતિકોણ કોણ નથી. હે અંતર્યામી પરમાત્મા, મારી પ્રકૃતિ આવી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકારની પ્રકૃતિ એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. ધેટ્સ ઇટ. વેન યુ આર નોટ સાઇન, ઇટ ઇઝ નોટ કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ વર્સ. રાઈટ કે રોંગ? એમાં ક્યાં અઘરું છે? એમાં કોઈ ધર્મ વચ્ચે આવ્યો, કોઈ સંપ્રદાય વચ્ચે આવ્યો, કોઈ ગુરુ આવ્યા, કોઈ ક્રિયાકાંડ આવ્યું, કશું આવે જ નહીં સાયન્સમાં વચ્ચે. અને આ જ સાયન્સ દાદા ભગવાન આપણને બધાને કહેવા માંગતા હતા. પણ એટ ધેટ ટાઈમ વોટ એવર ધ મહાત્મા ઇઝ ધેર, દે વર નથિંગ ઇન્ટરેસ્ટ ઇન અ સાયન્સ, એન્ડ ધે આસ્ક ધ ક્વેશ્ચન સો મેની ટાઈમ, દાદા હવે શું કરવાનું, હવે શું કરવાનું, હવે શું કરવાનું, બીકોઝ ધે એ લોકોને ડુઅરશિપના ફોર્મમાં જ્ઞાન જોઈતું હતું. દાદા પછી કે ખારું તું ત્રિમંત્ર બોલી દસ વખત, તું ત્રણ વિધિ બે વખત કરશે તો શું કહે, પણ કીર્તન ભક્તિ કરશે, બે વખત આરતી કરશે, કેમ? કારણ કે એનું એનું માઇન્ડ સેટ થયું છે કે કરવાથી જ થાય, એવું સેટ થઈ ગયું. હવે એને વિજ્ઞાનની વાત કરતો કઈ રીતે પહોંચે? એ લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ નથી એનું. અને આજે અમે એ જ લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ઉભું કરીએ છીએ લોકોમાં. તારે ધ પીપલ દે આસ્ક અબાઉટ ધ સાયન્સ. પહેલા તમે જુઓ, સાયન્સના કોઈ પ્રશ્ન પૂછતા જ નતા. આજ્ઞા કેમ પાડવી, ચરણ વિધિ કેમ કરવી, પ્રતિક્રમણ કેમ કરવું, સામાયિક કેમ કરવું, કીર્તન ભક્તિ કેમ કરવું, આ જ પ્રશ્નો પૂછાતા હતા. રાઈટ કે રોંગ? જ્યારે અહીંયા આગળ કોઈ આ બધા પ્રશ્નો પૂછતો, સાહેબ 1300 સત્સંગ વિડીયો સત્સંગનો રેકોર્ડ છે યુટ્યુબમાં, એક પણ વ્યક્તિએ એક પણ એક્શન બેઝ ક્વેશ્ચન નથી પૂછ્યો કે સોશિયલ ક્વેશ્ચન નથી પૂછ્યો. આ રેકોર્ડેડ પ્રૂફ કહું છું. અને મેં કોઈ કોઈને કીધું નથી કે તમે આ પ્રશ્ન ના પૂછશો, પણ જેવું સાયન્સ સમજાય એટલે આ પ્રશ્નોનું અસ્તિત્વ રહેતું નથી. પછી પૂછે કેમ? પછી આપણે આજે સત્સંગ થયો બે દિવસથી, કોઈ પ્રશ્ન પૂછ્યો કે ચરણવિધિ કેમ કરવી, સામાયિક કેમ કરવું? કોઈ પૂછ્યું? કોઈ મેં તો કોઈ ના નથી પાડી ને કે જે પૂછવું એ પૂછો. પણ જ્યારે સાયન્સ સમજી જાય તો પછી આ પ્રશ્નોનું અસ્તિત્વ રહેતું નથી કે મારે કરવું કે ના કરવું, કારણ કે તમારા હાથમાં જ નથી. ફ્રોમ બર્થ ટુ ડેથ, ઇન્ક્લુડિંગ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ એક્શન ઇઝ ટોટલી પ્રી ડિસાઇડેડ. યુ પ્લે ઓનલી વિધાઉટ યોર ફ્રીડમ. આ મન વચન કાયા એક્ટ કરી શકે છે સ્વતંત્રતા વગર. એટલે મનમાં એ વિચાર નથી કરતો, જે ભરીને લાવ્યો છે તે જ આવશે, એને ના કરવો હોય તોય એ બોલતો નથી, સંજોગ ગાંધીને બોલે જ જાય, નક્કી કર્યું હોય તો. એમ કામ કરવા માટે પોતે નક્કી કરતો નથી, મારે આ કામ કરવું છે, સંજોગો એને કામ કરાવડાવે છે. ઇટ ઇઝ અ કમ્પલસરી પાર્ટ. કેવો છે? એમાં કોઈ ઓપ્શન નથી. અને માટે આ પરિણામવાળા ભાગની અંદર ઊંડા ઉતરવા જેવું નથી, બીકોઝ ડિસાઇડેડ. તમે એને એફર્ટ મૂકશો તોય બદલાવાના નથી. રામ ગમે એટલો એફર્ટ મૂકે તોય વનમાં જવું જ પડે, કારણ કે ઓપ્શન નથી ને. રિઝલ્ટમાં ઓપ્શન નથી, એક્ઝામમાં ઓપ્શન છે. નવો અવતાર કેવો મેળવવો એના ભાવ કરવાની સ્વતંત્ર શક્તિ તમારી પાસે આજે છે. ખોટા ભાવ થઈ ગયા હોય તો કરેક્શન કરવાની સત્તા તમારી પાસે છે, કારણ કે તમે એક્ઝામ આપી રહ્યા છો. છેલ્લા શ્વાસ સુધી તમે કરેક્શન કરી શકો છો એક્ઝામવાળા ભાગમાં, પણ રિઝલ્ટવાળા ભાગમાં નહીં.
પાંચ વર્ષની ઉંમરે કરેલો ખોટો ભાવ એ 95 વર્ષે પણ કરી શકો છો, કારણ કે તમે એક્ઝામ આપી રહ્યા છો. બટ વેન યોર બ્રીથ ઇઝ ફિનિશ, પછી તમારું આખું એક્ઝામ કોની પાસે જાય છે? નેચર પાસે. હવે તમારી પાસે ફેરફાર કરવાની સત્તા નથી. એક્ઝામ પતી ગઈ, હવે નેક્સ્ટ બર્થમાં શું આવશે? રિઝલ્ટ. અને આખું જગત રિઝલ્ટ બદલવા પ્રયત્ન કરે છે. શું કરે છે? બદલાય. પછી કે બહુ મહેનત કરવું છે કે મળતું પરિણામ આઉટપુટ કેવી રીતે આવે? પરિણામ વાળો ભાગ આપણી સ્વતંત્રતામાં નથી, એ એક્ઝામ પ્રમાણે આવશે. કયા અવતારની એક્ઝામ પ્રમાણે? હું લોકોને ઘણા બધા મને કહે છે બધું જ આપણું નેક્સ્ટ બર્થનું છે, આ અવતારમાં કશું જ નહીં. મૂકું જન્મ્યા ત્યારથી મા બાપે આપણે સિલેક્ટ નથી કરતા, બોલતા નથી. અને મરી જઈએ ત્યારે કોણ મૂકવું આવે એ નક્કી નથી કરતા આપણે. ઇટ ઇઝ પ્રી ડિસાઇડેડ. આવું હોય તો ના આવી શકે, અને કોઈને ના આવવું હોય તો એટલે હેન નવરો બેઠો છું તો આવે પાછા. એવું હિસાબ. શું કીધું? એટલે આ જગતને સાહેબ, જો ખરેખર તમારે મુક્તતાની અનુભૂતિ કરવી હોય, રિયલ પીસની અનુભવ કરવો હોય, છૂટાપણાનો અનુભવ કરવો હોય, આ જગતનું આ જગતને જેમ છે તેમ સમજવું હોય, તો માત્ર નિરંતર આ જગતના રહસ્યને સાયન્ટિફિકલી સમજ્યા કરજો. જેના આધારે આમ કર્યું તું ને આમ નહોતું કર્યું ને આ મારું છે ને આ તારું છે, એ ધીમે ધીમે બધું શાંત થઈ જશે. કારણ કે તમારી રમણતા પછી એમાં રહેતી નથી. જો સાયન્સમાં જાઓ તો, સાયન્સમાં નથી તો રમણતા આમાં જ છે. એટલે અસર ના કરવી હોય તો એ થયા કરે. એકનું એક જ ગુટ આયા કરે ને, એકનું એક જ ગુટાય ને. અમે શું કહીએ છીએ કે ભાઈ આજથી 2 વર્ષ પહેલા $5,000 તમને નુકસાન થયું, એના બિઝનેસ કહો કે ટ્રેડ કહો કે વોટ એવર ઇટ ઇઝ, એ વખતે તમારું સફરિંગ આવી ગયું, એક્ચ્યુઅલ સફરિંગ થઈ ગયું, બરાબર છે? એ વખતના સફરિંગના શ્વાસ પણ તમારા કન્ઝ્યુમ થઈ ગયા. હવે આજે એ સંજોગ નથી તો એ સંજોગને યાદ કરીને કેમ ભોગવો છો? શ્વાસ એના નથી, એ પતી ગયા છે. જ્યારે જે ભોગવટો હતો ત્યારે આવ્યો, અને એ ભોગવટો રિલેટેડ વિથ યોર બ્રીથ, એ શ્વાસે પતી ગયા. હવે આજે શ્વાસે એ ભોગવવાનું નથી, પણ અજ્ઞાનતાથી યાદ કરીને આજની જે પ્રેઝન્ટની જે ફ્રીડમ છે એને પણ ફીલ કરી શકતા નથી, ને એ પાછલું યાદ કરીને આજે પણ સફરિંગ કરીએ છે. રાઈટ કે નો? હવે એને જ્ઞાન કહેવાય કે અજ્ઞાન કહેવાય? પછી કે મારે બહુ ટેન્શન હોય જ ને, ટેન્શન. પણ એ ફાઇલ ક્લિયર ના થઈ હોય તો શું ક્લિયર કરવાની છે? એ જે તમે હમણાં એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ આપણે એમાં ક્લિયર શું કરવાનું? તમને કહું, તમે શેને કીધું ક્લિયર કરવાનું? એમ કહો મને, ચોરે ખીસું કાપી નાખ્યો, શું ક્લિયર કરવાનું તમારે? મેં એટલે બીજો દાખલો આપ્યો કે ચોરે ખીસું કાપી નાખ્યો, શું ક્લિયર કરવાનું? તમને એવું લાગે છે, તમને એવું લાગે છે કે પેલો લઈ ગયો, પણ કુદરત એવું કે છે કે લઈ નથી ગયો. આ એકાઉન્ટ સેટલ કર્યું, ગયા અવતારનું ઉધાર, આ અવતારનું જમા, પણ તમને તો એક જ અવતાર દેખાય છે, એટલે એમ લાગે છે કે બાકી છે. એ આપણી લિમિટેશન છે જોવાની. માટે ભગવાનને પૂછ્યું તો એ એક્ઝેક્ટ કહેશે કે આ રીઝન છે, એનું આ રિઝલ્ટ છે. એટલે ધીસ ઇઝ ક્લોઝ યોર એકાઉન્ટ નાઉ, નો બ્લેમ મેન ક્લેમ, અધરવાઇઝ ઇટ ઇઝ કેરી ફોરવર્ડ. સમજાય છે ને? અને કોઈ પણ જ્ઞાની પુરુષ કોઈને પણ એફર્ટ કરવાની ના પાડતું નથી. એફર્ટ કરો, પણ વિધાઉટ બ્લેમ એન્ડ ક્લેમ. પ્રયત્ન કરો, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ફિલ્ડમાં પ્રયાસ કરવો જોઈએ, પણ રાગદ્વેષ ના કરવા જોઈએ. કારણ કે એ તમને ઇન્ડિવિડ્યુઅલ નુકસાન કરે છે, વ્યક્તિગત નુકસાન કરે છે. આપણે કોઈના પૈસા લેવાના હોય તો 25 વખત માગીએનો વાંધો નથી, પણ એને ગુનેગાર જોવું ને એ આપણી દ્રષ્ટિનો ભાગ છે. માગવું આપણું રિલેટિવ સત્ય છે, એ આપણો વ્યવહાર છે, પણ ગુનેગાર જે હોય આપણી અજ્ઞાન દ્રષ્ટિ છે. ગુનેગાર જોવાનો અધિકાર છે નહીં. આ જગતમાં કોઈ પણ વ્યક્તિ એવી નથી કે જેને સફરિંગ થયું હોય એ ગુનેગાર ના હોય, એવું બન્યું જ નથી.
સફરિંગ હોય એટલે ગુનો કર્યો જ છે. શું છે? હા, અને નિર્દોષ ને સફરિંગ હોય જ નહીં. એટલે આજે મને જે સફરિંગ આવે છે અને ફિઝિકલી મને એમ લાગે કે મારી કોઈ ભૂલ નથી, એવું હોઈ શકે, પણ આજના ભૂલનું આ ફળ નથી. ખ્યાલ આવ્યો? આપણે ઝૂંપડીમાં જન્મ્યા અને આર્થિક તકલીફ હોય, ખાવાની તકલીફ હોય, સોશિયલ લાઈફ જીવવાની તકલીફ હોય, એમાં ભૂલ ક્યારે કોની? પણ આપણે તો હમણાં જન્મ્યા, તો પછી ભૂલ ક્યારે નહીં? જન્મતાની સાથે ઝૂંપડીમાં જન્મે એનું કારણ શું? પાછું કબૂલ કરવું પડે કે નહીં? કબૂલ કરવું પડે ને? એમ કહું, આગળ એમ કહું છું, તો પછી જીવનના બધા સંજોગોમાં કબૂલ કરવામાં શું વાંધો છે? ધ સેમ પ્રિન્સિપલ, સિદ્ધાંત એક જ છે ને. જેમ જન્મ, જીવન અને મૃત્યુ આ ત્રણેય વસ્તુ કેવી છે? જીવ માત્રની ડિસાઇડેડ છે. તો પછી કોઈ પણ સંજોગ જીવનનો હોય એ ડિસાઇડેડ જ છે. નિમિત્ત ગમે તે હોય, શું કીધું? પણ હિસાબ તો મારો જ, નહીતર મને ભેગું થાય, મને ભેગું થયું માટે મારો હિસાબ છે. આ તમારી સોસાયટી છે, એની અંદર બે વાંકા માણસ રહેતા હોય માથા ભારે, પણ તમારો હિસાબ ના હોય તો ભેગો જ ના થાય. તમે ઉપર જાઓ ત્યાં સુધી, અને તમારો હિસાબ હોય તો જિંદગીમાં પછી વખત ભેગો થઈ જાય. હિસાબ ઉપર આધાર છે ને, એ છે. એટલે આપણે ભેગો થવાનો છે એવું નહીં, આપણો હિસાબ જ ભેગો થશે. એટલે ગભરાવાની જરૂર નથી કે શું થશે શું થશે, ના, નોટ નેસેસરી. જાગ્રત રહેવાની જરૂર છે, અવેર રહેવાની જરૂર છે, પણ ફિયર ફીલ કરવાની જરૂર નથી. મને આમ થઈ જશે વિચારવાની જરૂર નથી, એવી સ્વતંત્રતા કોઈની પાસે, મનુષ્ય પાસે નહીં, દેવી દેવતાઓ પાસે પણ નથી. કોઈને સુખ કે દુઃખ આપવાની ફ્રીડમ એ લોકો પાસે નથી. ફક્ત તમારી પુણ્ય હોય તો નિમિત્ત બની શકે. જો દેવી દેવતાઓ પણ કોઈને સુખ આપવા માટે સ્વતંત્ર હોય તો કર્મનો સિદ્ધાંત ફેલ જાય. શું થાય? તમે પાપ કર્યું છે અને કોઈ દેવી દેવતા તમને હેલ્પ કરી નાખે, તો પછી પાપ અને પુણ્યના ફળનો પ્રશ્ન ક્યાં આવ્યો? લો ઓફ કર્મ આખો ફેલ જાય પછી. પણ એવું બનતું નથી. એવી ફ્રીડમ એ લોકો પાસે પણ, એ લોકો પાસે સામર્થ્ય છે પણ સ્વતંત્રતા નથી. ઓલ ગોડ્સ એન્ડ ગોડેસીસ આર કંટ્રોલ એન્ડ ગવર્ન બાય ધ નેચર એઝ પર ધ લો ઓફ નેચર. એ બધા એના અંડરમાં આવે છે, એનાથી બિયોન્ડ નથી. એ લોકો કુદરતના કાનૂનથી દેવી દેવતાઓ પણ બહાર નથી. એટલે શક્તિ છે એ લોકો પાસે પણ સ્વતંત્રતા નથી. શક્તિ કહેવાય એ લોકોને, જેમ આજે અહીંના પ્રેસિડેન્ટ પાસે શક્તિ ખરી, સ્વતંત્રતા ખરી, એ કાનૂન પાસ કરવો હોય તો થઈ શકે? ઇટ્સ રિક્વાયર્ડ ધ સપોર્ટ. એમ આપણા મોદીએ સમર્થ ખરા પણ સ્વતંત્ર ખરા? એ ધારે કાનૂન પાસ ના બી કરી શકે. એવું છે, સમર્થ કહેવાય પણ સ્વતંત્ર? એટલે આ બધું સમજવું પડે. એટલે કીધું કે આ જગતમાં ભીખ અને ભય એની જરૂર નથી. ભીખ રાખવાથી કોઈ આપી દેવાનું નથી આપણે હિસાબ વગર, અને ભય એટલે આપેલું જતું રહેશે એવો પણ ભય રાખવાની જરૂર નથી. આપણો હિસાબ હશે તે જ પ્રમાણે થશે. કોઈ વ્યક્તિ આપણને દુઃખ આપવા કે સુખ આપવા માટે સ્વતંત્ર નથી, અનલેસ આપણો હિસાબ. અને હિસાબ છે તો કમ્પલસરી છે, માં ડરો કે ના ડરો ફેરફાર થવાનો નથી. માટે લીવ ઇન અ પ્રેઝન્ટ વિથ ધ યુઝ ઓફ લો ઓફ નેચર. આ કુદરતના કાનૂનને દ્રષ્ટિમાં રાખી અને પોતાનું સ્વરૂપ લક્ષમાં રાખી, હું કોણ છું તે અને આ કુદરતનો કાનૂન કઈ રીતે કામ કરે છે એ વિઝન રાખી અને આગળ વધો. આમાં કશું છોડવાનું, બદલવાનું, ત્યાગ કરવાનું આવતું જ નથી ને. સાયન્સ ઇઝ વેરી સિમ્પલ, શું કીધું? પણ જો પછી કરવામાં લઈ ગયા તો ઇટ્સ અ ટફ, પછી અઘરું છે. કરવામાં ગયા તો શું છે? અઘરું છે. સમજાય છે?
અને ના સમજાય તો પૂછજો પછી. એવું નહીં કે હું કહું છું એટલે માની લેવાનું, પણ જો આપણને કન્ફ્યુઝન હોય તો પૂછી લેવાનું. આપણે જે વ્યવસ્થિત પ્રમાણે જે સંજોગ ઉભો થયો તો એટ ધ મોમેન્ટ એક સેકન્ડ પૂરતો એ થાય કે કેમ મારે આવ્યું, પછી મેં કહું પછી આપણે એક્સેપ્ટ કરીએ કે કેમ કોઈને ના આવ્યું ને મને જ આવ્યું, એ હિસાબ તરીકે એક્સેપ્ટ કરી લઈએ. પછી સફરિંગ એ સંજોગ એ જે પીરિયડ હોય છે એનો સફરિંગ ઓછું થાય. બહારનું સફરિંગ તો રામ નો વનવાસ 12 વર્ષ નો હતો, 11 ના થાય 10 ના થાય, પણ અંદર છૂટા રહી શકે. એ તો રહી શકે, એનું નામ તો જ્ઞાન છે. પણ તમે એમ માનો કે બહારનું સફરિંગ ઓછું થાય એ ના થાય, વધે નહીં અને ઘટે નહીં, પણ અંદરની જે ઇમ્પેક્ટ છે એમાં ફેર પડે. એમાં પછી જે હિસાબ તરીકે એક્સેપ્ટ કરીએ છે ને પછી વેદના નથી થતી, ના થાય ને. ના ના, વેદના આને તો થાય, પણ મને વેદના થાય છે એવું ફીલ ના થાય આપણને, એનો અનુભવ નથી થતો. બરાબર છે, એટલે આપણે ડિટેચ રહીએ તો આવું બની શકે. બરાબર છે, સાચી વાત છે. એટલે એ આપણને સમજી શકાય એવી વસ્તુ છે. એટલે એને આધારે તો કીધું જ્ઞાનનો ઉપયોગ, એટલે તો કહીએ છીએ આપણે ઉપયોગ કરો તો છૂટાપણું રહે, તો બહારના સંજોગોની ઇફેક્ટ તમને અંદર થાય નહીં, એનું નામ જ્ઞાન. એટલે પછી એ નિમિત્તને પણ એનામાં કોઈ દોષ દેખાતો નથી કે ના દેખાય ને, જ્ઞાનનો ઉપયોગ કરે તો કેવી રીતે દેખાય. અને આખા દુનિયાની મોટામાં મોટી લેબોરેટરી પ્રયોગશાળા આ જ છે, એ સમજી લેવાનું. આ જગત એ પ્રયોગશાળા નથી, જગત એ પ્રયોગશાળાના કામ આપનારા ઇન્સ્ટ્રુમેન્ટ છે. પણ પ્રયોગશાળા કઈ છે? આ ઇન્સ્ટ્રુમેન્ટ આ હોય ક્યાં હોય, પ્રયોગ બધા અહીંયા થવાના છે. ને એમાં આપણે કઈ રીતે છૂટા રહીએ, અકર્તા દ્રષ્ટિવાળા રહીએ, નિર્દોષ રહીએ, માલિકી ભાવવાળા રહીએ, ભીખ અને ભયથી મુક્ત થઈએ, એ ઇમ્પોર્ટન્ટ છે. આ લેબોરેટરીમાં પ્રયોગો બધા ઘણા ઘણા આવવાના, સમજાય છે ને? એ બધું આપણા ટેસ્ટ છે, એ ટેસ્ટિંગ થઈને આપણે બહાર નીકળવાનું છે. એટલે પછી નફરત કે એવું કશું બી થતું નથી, ના થાય ને, ના થાય ને. વધારે પડતું જે અંદર બહુ જ એટેચમેન્ટ હોય વ્યક્તિ પ્રત્યે, વસ્તુ પ્રત્યે, તો પછી આવું ફ્રસ્ટ્રેશન થાય. પણ જ્ઞાનમાં છૂટા રહો તો પછી ના થાય, અંદર બધું સમાધાન હોય, શાંતિ હોય. કેલા એટલે તે વખતે સેફા એવી પ્રાર્થના કરે કે ભાઈ એના શુદ્ધાત્મા, એટલે મારા શુદ્ધાત્મા, તો હું એના શુદ્ધાત્માને બી પ્રાર્થના કરું કે એને પણ આ સંજોગોમાં જે બી એની વાણી નીકળી રહી છે એમાં એને શાંતિ મળે. બરાબર કહે, એટલે શાંતિ મળે એ સારી વસ્તુ છે. પણ એક સિમ્પલ સ્ટેટમેન્ટ ખાસ કરીને લક્ષમાં રાખવાનું કે એને સદબુદ્ધિ મળે અને મને એની સાથે સંભાવી નિકાલ કરવાની શક્તિ, એને સદબુદ્ધિ મળે અને મને એની સાથે સંભાવી નિકાલ કરવાની. મારે સદબુદ્ધિ જ નથી પણ સંભાવી નિકાલ, રાગ પણ નહીં અને દ્વેષ પણ, એટલે સંજોગ ઉકલી ગયો, નથિંગ કેરી ફોરવર્ડ. અને એને સદબુદ્ધિ એટલે બેમાંથી કોઈ જગ્યાએ કોઈ નેગેટિવિટી આવતી નથી. પછી એ પીરિયડ પછી એન માઇન્ડ, કારણ કે એને તો એ તો મીન્સ જ્ઞાનમાં નથી, એટલે જ્ઞાની નથી, એને જ્ઞાન ના રહેતું હોય, રાઈટ? એ બહારની જ છે વ્યક્તિ. હવે એને તો બહાર લાગે જ ને, કદાચ એની પ્રકૃતિ પ્રમાણે એ કોઈ કોઈક વખત નીકળી બી જાય, પણ તે છતાંય પછી સેફાલીને એવું થાય કે
શેફાલી અને એ વ્યક્તિ જુદી છે તો તારે તારી પ્રકૃતિ પ્રમાણે રહેવાનું, એની પ્રકૃતિ પ્રમાણે રહેવાનું. બસ દરેક વ્યક્તિની પોતાની પ્રકૃતિ જે બિહેવ કરવાની છે એ ફિક્સ થયેલી છે. કેવી થયેલી છે? એમાં આપણે આજે ભલે વ્યવહારથી ડિસિઝન લઈએ પણ કુદરતે ડિસાઈડ કરી નાખ્યું છે કે તમારે શું કરવાનું છે અને શું નથી કરવાનું. એ કુદરતે ડિસાઈડ કર્યું છે તમારા કર્મના ફળ પ્રમાણે. એટલે તમે જે કરવા ધારતા હોય એ ના પણ થાય અને ના કરવા માંગતા હોય એ કરવું પણ પડે. આવા બધા સંજોગો બધાના જીવનમાં આવે છે. રાઈટ કે રોંગ? માટે આ સબ્જેક્ટમાં આપણે કશું ફ્રીડમલી કરી શકીએ એમ નથી. માટે ઊંડા ના, એટલે પહેલાં જ કીધું કે આ મન વચન કાયાના સંજોગોમાં ઊંડા ઉતરવા જેવું નથી, છૂટા રહેવા જેવું છે બસ. પણ પછી પછી એવું બને કે કોઈક સંજોગ એવો કે આપણે વર્ષોથી આપણી પ્રકૃતિ પ્રમાણે પ્રકૃતિ પ્રમાણે જે કરવાનું તો કરવાનું જ, એની સામેથી અપેક્ષા નહીં રાખવાની, આપણે આપણી કરી છૂટી જવા. મારે 5 દિવસ કામ કરવા જવું છે પણ તમે બીમાર પડી ગયા, શું કરશો હવે? એટલે તમારી પાસે સત્તા છે એમ પૂછું છું. નથી. અને તમે કોઈ લાગ્યું કે આના ઘેર નથી જવું એવું લાગ્યું પણ તમારા રિલેશનમાં છે, પણ તમારે કોઈ કુદરતી વેર તમારો સંજોગ હોય એટલે તમને લાગ્યું કે હું કોઈ પણ બહારનું કાઢીને હું નહીં જાઉં, પણ એ જે વ્યક્તિના ઘેર પ્રસંગ હતો એને ફ્રેક્ચર થઈ ગયું. નાવ યુ હેવ ટુ ગો ધેર, યુ હેવ નો ચોઈસ કે જવું કે ના જવું. તો યોર ટોટલી પ્રકૃતિ ઇઝ ડિપેન્ડ ઓન સર્કમસ્ટાન્સીસ એન્ડ સર્કમસ્ટાન્સીસ ઇઝ ક્રિએટેડ બાય નેચર હેઝ પર યોર પ્રિવિયસ બર્થ કોઝ. એટલે આમાં પૂછું, આમાં ઊંડા ઉતરવા જેવું નથી એમ કહેવા માંગુ છું. અને બહુ એનાલિસિસ કરશો ને ગૂંચાઈ જશો, કારણ કે આપણા હાથમાં નથી માટે કહું છું. એના કરતા અંદર ઊંડા ઉતરો એમ કહું છું. કેમ કરીને છૂટા રહેવાય, કેમ કરીને નિર્દોષ જોવાય, કેમ કરીને અકર્તા જોવાય, કેમ કરીને મારી અંદર રહેલા ભીખ અને ભય ખલાસ થાય, કેમ કરીને નિર્મોહી થવું, આમાં ઊંડા ઉતરો, કેમ કરીને આ જગતને કુદરતી રચના તરીકે હું જોઈ શકું બધા સંજોગોને, આમાં ઊંડા ઉતરો. આમાં ઊંડા ઉતરવાથી કોઈ બેનિફિટ નથી, ગૂંચવાળો જ છે. કારણ કે આપણું ધાર્યું થતું નથી ને એમ માટે ગૂંચવાળો છે. પછી કે કરવું છે પણ થતું નથી, કરવું છે પણ તારાત્મક છે કે પણ પછી આપણે કરી નાખીએ છીએ તો રિલેક્સ થઈ જાય છે. એ તો એ માનસિક વસ્તુ છે, પણ કરી શક્યા તમે, ધીસ ઇઝ બીકોઝ ઓફ યોર સર્કમસ્ટાન્સીસ એમ કહેવા માંગુ છું. એટલે આ માનસિક સેટિસ્ફેક્શન છે, એ તો બધાને હોય. માણસ વિધિ રોજ કરતો હોય અને વિધિ થઈ જાય કે હા વિધિ થઈ ગઈ, એ ડુઅરશિપના ફોર્મમાં સેટિસ્ફેક્શન છે, એ સાયન્સના ફોર્મમાં સેટિસ્ફેક્શન નથી. સાયન્સ શું કહે છે કે તે વિધિ કરી અથવા નથી કરી, બે તારો હિસાબ છે. પણ પ્રકૃતિનો પરિણામ વાળો ભાગ કરતાપણા વાળી દ્રષ્ટિ રહ્યો હોવાથી એને ક્રિયાનો સંતોષ થાય છે, પણ તેથી ત્યાં સાયન્સ નથી. સાયન્સ તો શું કહે છે, કરે છે કોણ અને તું કોણ છું એ જાણ, પતી ગયું, થયું ના થયું તે વ્યવસ્થિત. પણ જો તું કરવું જ છે એમાં પડીશ અથવા નથી કરવું એમાં પડીશ ને તો કાયમ માટે ગૂંચાય છે, કારણ કે તારી પાસે સત્તા નથી. નથી કરવું એ સત્તા નથી અને કરવું છે એ સત્તા નથી. સામાન્ય ભાવે એવું રાખવું કે મારી બધી ફાઇલોનો સંભાવ્ય નિકાલ કરવો છે, પછી એમાં ડિટેલમાં ના જવું, પછી શું બને છે જોયા કરવું. જો તમે નક્કી કરશો ને તો પછી પઝલ ઊભું થશે. ના, નક્કી નથી કરતી પણ કુદરતી થઈ જ જાય છે કે બસ આ કરી નાખવાનું, એટલે પછી પછી મને એ પછી કોઈ વિચાર બી નથી આવતો કરી નાખ્યા પછી. કુદરત કરાવડાવે છે ક્રિયાના ફોર્મમાં એ આપણો આપણા હાથમાં નથી.
તમે સંભાવે નિકાલ કરવું છે એવું ઘેરથી નક્કી કર્યું હોય તો ત્યાં જઈને ઝઘડી પડો, શું કરવાનું? અને તમે નક્કી કર્યું હોય તમે તમે કે ભાઈ આ આ ભાઈ સારા છે અને મારે સારી બિહેવિયર કરવી છે એની સાથે, આઈ હેવ ટુ મેન્ટેન ધ રિલેશન, તો હવે આખું નીકળી જાય. હવે તમે નક્કી કરેલું કામ થઈ શકે છે, બીકોઝ નોટ ઇન યોર હેન્ડ. એટલે શું કરવું છે એમાં ડિટેલમાં ના જાઓ, કોમન પ્રિન્સિપલમાં જાઓ. ઇન એની સર્કમસ્ટાન્સીસ મારે સંભાવ્ય નિકાલ કરવો છે, કે નિકાલ જે થાય કેવો નિકાલ થાય એ આપણા હાથમાં નથી, પણ ઇન્ટેન્શન ઇઝ ઇન અવર હેન્ડ, રાઈટ કે રોંગ? અને જ્યાં આપણો આપણે હાથમાં સત્તા છે એનો ઉપયોગ ના કરીએ, જ્યાં સત્તા નથી ત્યાં ઉપયોગ કરીને શું ફાયદો કરશો? ઉલટું યુ ક્રિએટ ધ ન્યુ પઝલ. એટલે આટલું આટલું સમજી લેવાનું. કેવું કેવું સરળ સીધું સાદું સિમ્પલ સાયન્સ છે. કોઈ જગ્યાએ ગૂંચવાડો નથી, કોઈ જગ્યાએ કન્ફ્યુઝન નથી, કોઈ જગ્યાએ તમને લોડ પડે એવું પણ સાયન્સમાં આવતું નથી. પણ તમે ના સમજો તો બધા જ પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે છે. આંતરિક કહું છું, બહાર તો હિસાબ છે, પણ બહારના સંજોગોમાં તમે તમારું ઇન્ટરેસ્ટ ધરાવો એટલે પછી ધાર્યું થાય તો આનંદ આવે, ધાર્યું ના થાય તો ઉપાધિ થાય. એટલે એમાં ઊંડા ઉતર્યા માટે ઊંડા ઉતરો છે એટલે થાય છે. કેટલા સમર્થ પુરુષોને કેટલા બધા લાઈફમાં પ્રોબ્લેમ આવ્યા હતા લોંગ ટર્મ સુધી, પણ છતાંય તે લોકો વિતરાગ રહી શક્યા, નિષ્પક્ષ તટસ્થ સંભાવમાં રહી શક્યા, એ એમની એબિલિટી હતી. અને આપણે એ જ માર્ગે આગળ પહોંચ, માર્ગ બીજો નથી, મેથડ જુદી હોય બટ ધ પ્રિન્સિપલ ઇઝ સેમ. આજે રામને વનવાસ થયો તો તકલીફ કોઈ નહીં પડી હોય, કોઈ તકલીફ નહીં પડી હોય, તો પછી એનું વર્ણન આવ્યું જ કોઈ દિવસ ના આવે કોઈ દિવસ, કે એમને ખાવા મળ્યું કે નહીં, રહેવા મળ્યું કે નહીં, કે નાવા મળ્યું કે નહીં, ગાડી મળી કે નહીં, એવું ના આવે કોઈ દિવસ. ઇતિહાસમાં એ બધું ના આવે, સારા સારા પ્રસંગો જ આવે, પણ એમની તકલીફ તો એ જ જાણતા હોય. બે દિવસ સુધી પાણી ના મળે એવું બને જંગલમાં, ખાવા ના મળે, પણ એ બધું આવે નહીં ઇતિહાસમાં, કારણ કે એમને ગ્રેટ પીપલ તરીકે પ્રેઝન્ટ કરવાના છે. પણ આવી બધી વસ્તુ જીવનમાં હોય જ, પણ એને એટલા માટે પોતે બોલ્યા પણ ના હોય, કારણ કે ખબર છે આ મારો હિસાબ છે, એટલે એને કમ્પ્લેન સ્વરૂપે પણ ના ભૂલ્યા હોય. પણ આ બધામાંથી પાસ થવું જ પડે સાહેબ, જેવો જેવો હિસાબ હોય તે એવું. પણ એ જ્ઞાની હોવાથી એ મુક્ત રહી શકે સંજોગોથી, માટે એમને અસર થાય નહીં, મુક્ત રહેતા હોય. બહારના રામથી અંદરના રામ મુક્ત રહેતા હોય પછી શું વાંધો છે? આ બહારના રામના તો રામ રમી ગયા, પણ અંદરના રામ મોક્ષે ગયા. આ બહારના નથી ગયા મોક્ષે, એને તો વાળી નાખ્યા, પણ અંદરના રામ મોક્ષે ગયા છે. અને એ અંદરના રામમાં જીવતા હતા એટલે બહારનો રામ શું કરે છે એની સાથે લેવા દેવા નથી, ખાલી હિસાબ. અને આપણો એક પુરુષાર્થ છે, આપણો કે બીજો પુરુષાર્થ નથી. સિદ્ધાંતમાં બધાનો પુરુષાર્થ એક જ સરખો હોય, મેથડ જુદી હોઈ શકે, અન્ડરસ્ટેન્ડિંગ જુદી હોઈ શકે, બટ પ્રિન્સિપલ તો એક જ હોય. એ પણ મુક્ત રહી શક્યા બીકોઝ ઓફ ધ રીઝન, સાયન્ટિફિક વિઝન. આપણે પણ મુક્ત રહી શકીએ સાયન્ટિફિક વિઝન, પછી એ વિઝનનું એપ્લિકેશન ગમે તે રીતે કરતા હોય, પણ છૂટા રહેતા હોય શું કીધું, તો જ અસર થાય નહીં. રીત ગમે તે હોય પણ રિઝલ્ટ એક જ સરખું આવે, કારણ કે પ્રિન્સિપલ એક જ સરખો છે, એનો ઉપયોગ ગમે તે કરી શકીએ. મારે પહેલા માળે, મારે પાંચમા માળે જવું હોય તો લિફ્ટમાં જ જઈ શકું અને પગથિયે જ જઈ શકું. પગથિયે જ જવા વાળા થોડી ડિફિકલ્ટી પડે, પણ પહોંચશે તો ખરો ને, લિફ્ટ વાળો પહોંચવાનો, થોડો ફાસ્ટ પહોંચશે અને ઓછા પ્રયત્ને પહોંચશે. એમ જેની પાસે જેટલું અજ્ઞાન એટલી મેથડ ડિફિકલ્ટ હોય, અને જેટલું જ્ઞાન એટલી મેથડ કેવી હોય, સિમ્પલ હોય. ઇટ્સ ડિપેન્ડ ઓન યુ, તો આપણા ઉપર આધાર છે. પદ ગાવ સરસ. ચોપડી ક્યાં છે? સરસ તો
મંદિર પણ આ બધી વાત આપણે જનતામાં જયારે બેઠા હોઈએ ડોક્ટર થયા હોય, કોઈ પીએચડી થયું હોય, કોઈ એટલું મોટું આઈ મીન સંજોગ અવસાર, એ લોકો ઘણા ઊંચી પદવી પર, એટલે ફ્રોમ પોઈન્ટ ઓફ સોસાયટી, એની જોડે આ વાત કરવા દઈએ ને તો એને સમજાતી નથી. માથાકૂટ કરવા જેવી જ નથી, એ સમજનાર માણસ ને સમજાવવા જેવું જ નથી, કારણ કે એની સમજ એટલે એમાં એનો વાંક જ નથી, એ સ્ટેજ જ નથી એનો કે સમજી શકે નહી. એવું આપણે એકાંતિક નહીં કહેવાનું. ટીચરનું કામ શું છે કે 50 વિદ્યાર્થીઓ હોય એને ભણાવવાનું, ભલે 5 ફેલ થાય પણ 45 તો પાસ થાય છે ને, એ જોવાનું. પણ 5ના માટે 45 નહીં ભણાવવાનું, દેટ ઇઝ નોટ કરેક્ટ વે. ઇફ યુ હેવ અ નોલેજ યુ ટ્રાય ટુ સ્પ્રેડ આઉટ, યુ ટ્રાય ટુ શેર ઇટ, બટ મે બી સમ ઓફ ધેમ દે આર નોટ અન્ડરસ્ટેન્ડ એન્ડ ફોલો, ધીસ ઇઝ નોટ યોર ફોલ્ટ એન્ડ ધીસ ઇઝ નોટ યોર બેડ ઇન્ટેન્શન. પણ જે લોકો એને સમજે છે એ ફોલો કરે છે, ઇટ ઇઝ બેટર. નહીં કરશે, નહીં મળશે, પણ યુ વિલ ટ્રાય યોર લેવલ બેસ્ટ, ધેટ્સ ઇટ. દાદા ભગવાને પણ જિંદગીમાં શું કર્યું, જ્ઞાન વિધિ માટે પ્રયત્નો કરી છૂટ્યા. શું કીધું મેં, સિમ્પલ સ્ટેટ, મેં તમને સિમ્પલ સ્ટેટમેન્ટ સત્સંગમાં અનેક વખત કીધેલું છે કે જ્ઞાની પુરુષ દાદા ભગવાને સ્ટેટિસ્ટિકલ રિપોર્ટ પ્રમાણે 60,000 પીપલને જ્ઞાન આપ્યું, બરાબર છે. પણ આખી જિંદગીમાં કોઈ પણ પ્રસંગમાં 10% એટલે કે 6,000 મહાત્માઓ પણ હાજર થયા નથી, ઇન્ક્લુડિંગ એમના ફ્યુનરલમાં. તો બધા ઉડી ગયા, એટલે એમને આપ્યું, દેટ ઇઝ હિઝ લેવલ બેસ્ટ એફર્ટ એમનું. પછી કેટલા પામ્યા, કેટલા સમજ્યા, કેટલા ફોલો કરે છે, દેટ ઇઝ નોટ લુકઆઉટ ઓફ જ્ઞાની પુરુષ. તીર્થંકર પર દેશના આપે, હજારો લોકો સાંભળે, ડઝન્ટ મેટર કે બધા સમજવાના છે, પામવાના છે કે મોક્ષે જવાના છે, એવું જરૂરી નથી. પણ એ પોતે સંજોગો પ્રમાણે જે વ્યક્તિઓ જે પૂછે છે એ કઈ છૂટે છે, એમાંથી કેટલા વ્યક્તિઓ એને સમજે છે, ફોલો કરે છે, અનુભવ કરે છે, એ એમનો પ્રશ્ન નથી, એ લોકોનો પ્રશ્ન છે. દરેકનો પોતપોતાનો રોલ છે. રોલ આજે અમારો રોલ આ સત્સંગ કરવાનો છે, આ અમારો રોલ છે. કોઈ પ્રેસિડેન્ટ છે તો એનો રોલ છે. રોલ એટલે પ્રયત્ન કરે છે, બધા સુધરી જ જાય એવું કોઈ જરૂરી નથી. પણ સમ ઓફ ધેમ એને હેલ્પ બી કરે અને કેટલાકને નાય કરે, મે બી પોસિબલ. પણ આપણે આપણી જે પદવી છે એનો પ્રોસેસ કરવું. હું આજે ડૉક્ટર હોઉં તો મારું કામ શું છે કે પેશન્ટને તપાસવા અને એને ગાઈડ કરવા. હવે એમાંથી 100માંથી 20 ફેલ પણ જાય અને 80ને ફાયદો થાય, બની શકે. પણ તેમાં તેથી પ્રયત્ન મૂકી દેવો આપણે, ના પ્રયત્ન કર્યા કરવો. પણ કમલેશભાઈ પોતે સમજેલા હોય તો 5ને સમજાવી શકો, પોતે જ ના સમજ્યા હોય અને તમે જ્ઞાન આપો લોકોને, એ તો કઈ ઇફેક્ટ જ નહીં થાય. જો જો સમજાવ, માની વિખરી થઈ ગયા પછી આમાં હમણાં આમાં થાય છે શું કે ખરેખર સાંભળનારનો અને કહેનારનો આજે કશું વાંક નથી. સી ધીસ ઇઝ ધ હ્યુમન નેચર. તમારી પાસે જે ઇન્ફોર્મેશન હોય એને બીજાને આપવી એ પ્રકૃતિનો સ્વભાવ થઈ જાય છે. આઈધર ધ ઇન્ફોર્મેશન ઇઝ ગુડ ઓર બેડ, લાઈક ઓર ડિસલાઈક, પણ ટ્રાન્સફર કરવી એ પ્રકૃતિનો સ્વભાવ થઈ જાય છે. કંઈક આપણે નવું સાંભળ્યું અને આમ થઈ ગયું અને આગળ ચોરી થઈ ગઈ અને છોડાછેડા થઈ ગયા, જેવી વાત સાંભળી 10 જણને ફોન થઈ જ ગયો. એક્ઝામ્પલ આપું છું, આઈ એમ નોટ ક્રિટિસાઇઝ ટુ એનીબડી. તો હું એવું કહેવા માંગુ છું, જો આ વાતો તમારાથી આસાનીથી વિધાઉટ પ્રકારના રિસ્ટ્રિક્શન વગર થઈ શકતી હોય તો સત્સંગની વાત કેમ ના થાય એમ પૂછું છું. પહેલા પોતે જાણવું પડે, ફોરગેટ ઇટ. વેન યુ, જ્યારે તમારે કોઈની નેગેટિવ વાત કરવા માટે વિચાર કરવાનો નથી તો પછી પોઝિટિવ વાત કરવા માટે કેમ વિચાર કરવો પડે છે. મને ઘણા લોકોએ પૂછ્યું છે, મધુભાઈ તમે નહીં માનો, મારા સત્સંગમાં મેં અનેક વખત કીધું છે, ઘણા બધા મને કે સાહેબ અમે તમારા વિજ્ઞાનની વાત કરીએ, સત્સંગની વાત કરીએ, દાદાની વાત કરીએ તો અમને બધા ટોકે છે કે તમારે નહીં કરવાની, તમારે બસ આજ્ઞા પાડવાની ના વિધિ કરવાની, તમારા સત્સંગ નહીં કરવાનો.
તો હવે તમે અમને કહો, અમે જે કંઈ સાંભળ્યું હોય, સમજ્યું હોય અને બીજાને હેલ્પફુલ હોય તો અમે કરી શકીએ કે ના કરી શકીએ? તો અમે કોઈ જો સિદ્ધાંત સમજો, કુસંગ કરવા માટે પરમિશનની જરૂર ના હોય તો સત્સંગ માટે ના હોય. Am I right કે રોંગ? કુસંગ કરવા માટે પરમિશનની જરૂર નહીં પડે, સત્સંગ કરવા માટે પરમિશન જરૂર. આવું ઊંધું જ્ઞાન ક્યાંથી લાવી ના? પછી કે લોકો સુધરતા નથી. આજ ને કુસંગ ડગલે બંધ કરો, સત્સંગ નહીં કરવાનો તો સમાજમાં ફેલાશે શું? સાચું બોલો તો. ખરાબ વાત તો બધે માર્કેટિંગ કર્યા કરીએ આપણે ઉત્સાહથી, પાછું સત્સંગ તો કે નહીં બોલવાનું. વોટ ઇઝ યોર અન્ડરસ્ટેન્ડિંગ? મને તો કેટલીક બાબતમાં કોમન સેન્સથી ખબર નથી પડતી કે આ લોકોની સમજણ કેમ આવી છે. કરો સત્સંગ, તમને જે અનુભવ આવ્યો, જે સમજાવ્યું, લોકોને શેર. હા, તમારો ઇન્ટેન્શન બેડ ના રાખો, એનાથી કોઈ બેનિફિટ લેવાની આશા ના રાખશો, પણ શેર કરો કે તમે સમજ્યા નથી. તમે સવાલ પૂછો ને એટલે તમને સામે સવાલ પૂછું છું કે તમને કેમ એમ લાગે છે. એટલે હું એમ સમજતી હતી કે પહેલા પૂરેપૂરું તમે પચાવો અને પછી. એવું જરૂર નથી બેન, આપણે આપણે બીજા ધોરણમાં પાસ થયેલા હોય તો પહેલા ધોરણના છોકરાને કહી શકીએ, ત્રીજા ધોરણ છોકરાને ના કહી શકીએ, પણ કહી તો શકીએ ને. જેટલી આપણી પાસે એબિલિટી છે, જેટલું આપણું ડેવલપમેન્ટ છે, એટલું શેર કરો. અજ્ઞાન કરતા તો સારું છે. હું દુખે તમે કઈ ખાધું જ નહીં, તમારું પેટને પચે કેવી રીતે? આજે કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે આપણે હોટલમાં જઈએ દાખલા તરીકે, બરાબર છે, કે કોઈ પિકનિકમાં જઈએ કે કોઈ જગ્યાએ થિયેટરમાં જઈએ, એવું કોઈ કોઈ કહેતું હોય તો આપણે કહીએ ચલો ભાઈ કૃષ્ણ ભગવાનને આજે એક કલાક ભજન કરીએ. તો પણ શું વાંધો છે? કે એ ફોલો કરે કે ના કરે જવા દો, પણ એટલીસ્ટ યુ હેવ ટુ પ્રેઝન્ટ. This is better than this. એવું નથી કહેતો કે તમે તત્વજ્ઞાનની વાત કરો કે આત્માની વાત કરો, પણ જે ગુણ છે એ કોને લોકો આ કહેશે તો આપણે આ કહેવાનું? વાંધો શું છે આપણને? ફોલો કરે કે ના કરે? આમે રામકૃષ્ણ માવીને ક્યાં ફોલો કર્યા છે આપણે? હોત તો અહીંયા હોત નહીં ને આપણે. એટલે એવી ચિંતા નહીં કરવાની કે ફોલો કરે છે. યુ વિલ ટ્રાય અવર લેવલ બેસ્ટ, વોટ એવર યુ હેવ, યુ હેવ ટુ પ્રોજેક્ટ વિથ ગુડ ઇન્ટેન્શન. પછી કેટલા ફોલો કરે છે ડઝન્ટ મેટર. યા પ્લીઝ. જય સચિદાનંદ. તમે સત અવનેશ અને જગત ફાટવેશ, અને જગત ફાટવેશ. તમે ભીડો આશ્વલેશ, અમે દરી હથેળી, અમે દરી હથેળી. તમે રાજા કુબેરી, તમે રાજા કુબેરી. અમે દરી ચમાચી, અમે દરી ચમાચી. તમે રેડો સાગર, તમે રેડો સાગર. અમે ધર્યું ભાવમાન, અમે ધર્યું ભાવમાન. તમે સીચું પાણી, તમે સીચું પાણી. કળી ફૂટી વાણી, કળી ફૂટી વાણી. ભજન માંગું થાણી, ભજન માંગું થાણી. તમે ફેંકી દ્રષ્ટિ, તમે ફેંકી દ્રષ્ટિ. સાધ્યો દોર મુક્ત તોર, સાધ્યો દોર મુક્ત તોર. અમે કર્યો નહે કો, અમે કર્યો નહે કો. તમે મોર મહે કયો, તમે મોર મહે કયો. અમે બંસી શ્યામની, અમે બંસી શ્યામની. તમારે અધર ધરી, તમારે અધર ધરી. પ્રગટ સુરે નિર્માણી, પ્રગટ સુરે નિર્માણી.
જમના વહી ગંગ પાણી જમના વહી ગંગ પાણી અમે પીધું જ્ઞાન બળ અમે પીધું જ્ઞાન બળ અવતારી કૃપાનું ફળ અવતારી કૃપાનું ફળ અમે દયાદીન તૃષ્ણ અમે દયાદીન તૃષ્ણ તમે ગમ ચુકાવું તમે ગમ ચુકાવું અંધારું બુજાયું મારું અંધારું બુજાયું મારું તમારું તે તેજ અમે તમારું તે તેજ અમે અમે ભૂલ્યા હું ને તમે અમે ભૂલ્યા હું ને તમે તેજ તે તેજ અમે તેજ તે તેજ અમે કલ્પ તૂટ્યા અમે તમે કલ્પ તૂટ્યા અમે તમે નિકલ્પ તેજ મંદે નિકલ્પ તેજ મંદે શબ્દ ભૂલ્યા મૌન સ્વ અવિકલ્પી મોક્ષ પદે અવિકલ્પી મોક્ષ પદે અમે કહો વાય શેષ અમે કહો વાય શેષ તમે સત અવનેશ તમે સત અવનેશ ઉપકાર કરુણા સાગરનો ઉપકાર કરુણા સાગરનો નેણ વેણ વાલનો વિંજળનો નેણ વેણ વાલનો વિંજળનો ઉપકાર કરુણા સાગરનો કશાયો ના હથિયાર મૂકી દીધા હેઠા કશાયો ના હથિયાર મૂકી દીધા હેઠા મન પણ ઉગમ્યું નહીં અહિંસક બેઠા મન પણ ઉગમ્યું નહીં અહિંસક બેઠા સુરતાલ સંવાદિતા આત્મતારણો સુરતાલ સંવાદિતા આત્મતારણો રાગ વિતરાગનો સત વાંચણો રાગ વિતરાગનો સત વાંચણો રિયલ મૂળ સ્વરૂપે આત્મ અવિનાશી રિયલ મૂળ સ્વરૂપે આત્મ અવિનાશી રિલેટિવ ટેમ્પરરી અવસ્થાઓ વિનાશી રિલેટિવ ટેમ્પરરી અવસ્થાઓ વિનાશી રૂપકારક તત્વ જૈન્ય કર્મ ફલકો રૂપાકાર તત્વ જૈન્ય કર્મ ફલકો મનુષ્ય કે જનાવર પર્યાયનો મનુષ્ય કે જનાવર પર્યાયનો બકવાસ કચ્છ કચ્છ કશાયો ત્રિપાદી લેશ બકવાસ કચ્છ કચ્છ કશાયો ત્રિપાદી લેશ પ્રારબ્ધે મિલ્યા સુખ કચડે હંમેશ પ્રારબ્ધે મિલ્યા સુખ કચડે હંમેશ સમસ્યા નિવારે સત સંપ્રાપ્તણો સમસ્યા નિવારે સત સંપ્રાપ્તણો ગુંચવાડો કાઢે ગમ્ય જ્ઞાન ગુંચવાડો કાઢે ગમ્ય જ્ઞાન ધારણો ગુંચવાડો કાઢે ગમ્ય જ્ઞાન ધારણો વ્યવહાર એટલે લટકતી સલામ જો વ્યવહાર એટલે લટકતી સલામ જો હલ્લો હાય બાય પાસ હલવા માડો હલો ભાઈ પાસ હલવા માડો આત્મસ્થ નિશ્ચાત્મી મુક્ત વરણો આત્મસ્થ નિશ્ચાત્મી મુક્ત વરણો નિકાલજ સમભાવી યજ્ઞ આપણો નિકાલજ સમભાવી યજ્ઞ આપણો દયાનીતિ પ્રમાણિતા ઓબ્લાઇઝિંગ નેચર દયાનીતિ પ્રમાણિતા ઓબ્લાઇઝિંગ નેચર
અનુકંપા લાગણી ત્યાં આબરુ સદ્ધર અનુકંપા લાગણી ત્યાં આબરુ સદ્ધર સર્વ સર્વસ્તે સમાધાને સ્વપ્રભાવણો સર્વસ્તે સમાધાને સ્વપ્રભાવણો બાહ્ય ભાવે નિસ્પંદી મહી પરાક્રમ્યો ઉપકાર કરુણા સાગરનો ઉપકાર કરુણા સાગરનો નેણ વેણ વાલનો વિજલનો નેણ વેણ વાલનો વિજલનો જેમ છે તેમ જગત રચનારો બાપ નથી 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 વ્યવસ્થિત સુર તાલે ત્રબલા થાપ ગણિત વ્યવસ્થિત સુર તાલે ત્રબલા થાપ ગણિત અગણિત આત્માનો સ્વભાવ છે જોવો અને જાણવું આત્માનો સ્વભાવ છે જોવું અને જાણવું આત્માનો સ્વભાવ છે જોવું અને જાણવું આત્માનો સ્વભાવ છે જોવું અને જાણવું જ્ઞાતા જ્ઞેય ખ્યાલ સંબંધ છૂટા રહીને જાણવું ખ્યાલ સંબંધ છૂટા રહીને સ્ત્રીયોગી ઉપાધિ છતાં સંપૂર્ણ સમાધિ સ્ત્રીયોગી ઉપાધિ છતાં સંપૂર્ણ સમાધિ નિરૂપાય વિદેહી જો સિદ્ધ ક્ષેત્રે સ્થિતાદિ નિરૂપાય જો સિદ્ધ ક્ષેત્રે સ્થિતાદિ નિજાનંદી આદિ નિજાનંદ આદિ અનંત સંકિતિ જ દેહાતિ આદિ અનંત સંકિતિ જ દેહાતિ ગને ગારી નિકાલી જ નિસંક નિસંક મોક્ષે મિત ગને ગારી નિકાલી જ નિસંક મોક્ષે મિત જોવું અને જાણવું પરમાનંદે રાચવું જોવું અને જાણવું પરમાનંદે રાચવું રાગ દ્વેષ વિરહિત સ્વપદ અચળ સ્વપદ અચળ માણવું રાગ દ્વેષ વિરહિત સ્વપદ અચળ માણવું અનાદિથી જ્ઞેયને જ્ઞાતા સમજી વર્તે લોક અનાદિથી જ્ઞેયને જ્ઞાતા સમજી વર્તે લોક છુટકા કરાવનાર ક્રોધ વર્ષે જન્મે કો છુટકા કરાવનાર ક્રોધ વર્ષે જન્મે કો છુટાપણું અક્રમિક મહા મહા દુર્લભ છોટાપણું અક્રમિક મહા મહા દુર્લભ છોટાપણું અક્રમિક મહા મહા દુર્લભ છોટાપણું અક્રમિક મહા મહા દુર્લભ ઉપરીના અદાનું એ પરદાદો આહા સુલભ ઉપરીનાનું એ પરદાદો આહા ઉપરીના અદાનું એ પરદાદો આહા સુલભ તમારી જ હોય જ્યાં ફરિયાદ તમારી જ હોય જ્યાં ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયા તે રકમો આવે ફરી ફરિયા નથી સ્થૂળ લેણ દેણ કઈ નથી સ્થૂળ લેણ દેણ કઈ છતાં છે સૂક્ષ્મ કઈ કહી સા છતાં છે સૂક્ષ્મ કઈ કહી સા તમારી જ હોય જ્યાં ફરિયાદ તમારી જ હોય જ્યાં ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયાદ તે રકમ
આવે ફરી ફરિયા હિસાબો ચૂક તે કરવા હિસાબો ચૂક તે કરવા ખુલ્યા જો સ્મૃતિ પટ આવા ખુલ્યા જે સ્મૃતિ પટ રકમમાં શુદ્ધ આત્મા છે રકમમાં શુદ્ધ આત્મા છે પ્રતીકમ થી અવસ્થાના પ્રતીકમ થી અવસ્થાના મનોગ્રંથિ જે ફૂટે છે મનોગ્રંથિ જે ફૂટે છે બહિલા એવિડન્સોથી બહિલા એવિડન્સોથી અહિતકારી છે દુર્બુદ્ધિ અહિતકારી છે દુર્બુદ્ધિ એ સમજો જ્ઞાન થી શોધો એ સમજો જ્ઞાન થી શોધો તમારી હોય જ્યાં ફરિયાદ તમારી હોય જ્યાં ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયાદ મહી જે સૂક્ષ્મ કર્મો છે મહી જે સૂક્ષ્મ કર્મો છે તે ફળ માટે થશે સન્મો તે ફળ માટે થશે સન્મો છે કડવું કે મીઠું કઈ પણ છે કડવું કે મીઠું ઉદય કર મે જો સુખ યાદુ ઉદય કર મે યા સુખ યાદુ મહેલુ અગ્ન તે બાંધ્યુ મહેલુ અગ્ન તે બાંધ્યુ ફરી તે જ્ઞાન થી છૂટે ફરી તે જ્ઞાનથી છૂટે સ્વરૂપના જ્ઞાનથી ખપશે સ્વરૂપના જ્ઞાનથી ખપશે ને માયા બાંધશે ગૂંચે ને માયા બાંધશે ગૂંચે જગતના નિંદ્ય કર્મોને જગતના નિંદ્ય કર્મોને હૃદય પર સ્તાવો કરી ધોતા હૃદય પર સ્તાવો કરી ધોતા મનોવ્યાપારમાં શુદ્ધિ મનોવ્યાપારમાં શુદ્ધિ થતા સૌ દોષ નિર્જરતા દોષ નિર્જરતા તમારી જ હોય જ્યાં ફરિયાદ તમારી જ હોય જ્યાં ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયાદ તે રકમ આવે ફરી ફરિયાદ દીધો જે ધક્કો ફાઇલને દીધો જે ધક્કો ફાઇલને ફરીથી બૂમ પાડી ઉભે ફરીથી બૂમ પાડી ઉભે ને સમભાવે નિકાલ થતા ને સમભાવે નિકાલ થતા તે ખુશ થઈ ક્લેમ છોડી દે તે ખુશ થઈ ક્લેમ છોડી દે ફરીથી યાદ આવે છે ફરીથી યાદ આવે છે નક્કી છે રાગ દ્વેષી ચોર નકી છે રાગ દ્વેષી ચોર રિલેટિવ ડાગ ને ભૂસતા રિલેટિવ ડાગ ને ભૂસતા રિયલ માં
जयपुरा से खोट रियलमा जयपुरा से खोट तमारी ज होय जा फरियाद तमारी ज होय जा फरियाद तेरकम आवे परी फरिया तेरकम आवे परी फरिया थता पस्तावा हाटीले थता पस्तावा हाटीले बधा चिकना करम खरसे बधा चिकना करम खरसे पवित्र सिद्ध मंदिर मा पवित्र सिद्ध मंदिर मा अनंत आत्म गुण खिलसे अनंत आत्म गुण खिलसे बफायु जे प्रतिक्रमणे बफायु जे प्रतिक्रमणे ते बीजो सौ गया से काय बीजो सौ गया से काय अखंड दा दानिया दी थी अखंड दा दानिया दी थी जगत ना रोग जाय भुलाय जगत ना रोग जाय भुलाय तमारी ज होय जा फरियाद तमारी ज होय जा फरियाद तेरकम आवे फरी फरियाद तेरकम आवे परी परिया नथी स्थूल लेण देण कही नथी स्थूल लेण देण कही छताए सूक्ष्म कई कही सा छताए सूक्ष्म कई कही सा तेरा कम आवे परी परिया तेरा कम आवे परी परिया વારંવાર કરે તો આપણી પ્રકૃતિ આપણું મન આપણી બુદ્ધિ આપણો અહંકાર એને સ્વીકારવા તૈયાર થતું નથી. આપણને એમ લાગે છે કે આ જાણી જોઈને કરે છે, ઈરાદા પૂર્વક કરે છે, એવું આપણને ફીલ થાય છે. એ આપણી અજ્ઞાનતાને કારણે. પણ વાસ્તવમાં જેટલી વખત પણ સામેવાળી પ્રકૃતિ આપણા માટે નેગેટિવ કરે છે અથવા આપણી પ્રકૃતિ સામેવાળા માટે નેગેટિવ કંઈ પણ કરે છે, ના ગમતું, તો પણ જાણવું કે એ એટલી વારનો આપણો હિસાબ છે. એટલે એને કાઉન્ટ ના કરશો કે મેં કેટલી વખત ભૂલ કરી અથવા સામેવાળાએ કેટલી વખત ભૂલ કરી. મેં એક્ઝામ્પલ આપું છું. એક વ્યક્તિ તમારી પાસે એક વખત જૂઠું બોલશે, તમે લેટ ગો કરશો. બીજી વખત બોલશે, લેટ ગો કરશો, દાખલો આપું છું. ત્રીજી વખત કરશે, લેટ ગો કરશો. ચોથી વખતે તમે બિલીફ બાંધશો કે આ આવો જ છે. પછી પાંચમી વખત કરશે, આવો જ છે. દસમી વખત કરશે, આવો જ છે. એટલે તમારી બિલીફને તમે શું કરી? હવે એ જ્ઞાન સ્ટ્રોંગ થયું કે અજ્ઞાન? પછી એ શું થાય? આપણી સામે આવે કે નહીં? પછી રિએક્ટ કરે, એને છોડવા જેવો નથી, કહે છે, ભાવ કરે અંદર. હવે કે છે કે આ 10 વખત કર્યું તે પણ ઉકલતી પ્રકૃતિ છે. જેવા જેવા હિસાબ ભરેલા, જેવા ભાવે ને ભારે ફેંકેલા, તેવું જ આવે લેણું યાર. એટલે આપણે કેટલી વખત એવું કાઉન્ટ નહીં કરવાનું. પ્રતિક્રમણ માં એટલું જ કરવાનું, આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. મેં પહેલા કીધું, પ્રકૃતિક્રમણ પ્રતિક્રમણ ફરી પ્રતિક્રમણ વ્યક્તિ સાથે કરવાના નથી, અજ્ઞાન ના કરવાના છે. મેં અજ્ઞાન બાંધ્યું તું તારે મને ચોર ભેગો થયો ને, તો મારે ચોરને સુધારવાનું છે કે મારું અજ્ઞાન કાઢવું છે? તો અહીંયા સેન્ટર પોઈન્ટ છે, ત્યાં નથી. આપણે
એટલે મને એવું હતું કે કે મારી સામે આવે છે એ વ્યક્તિ એટલે મારે એના કરવાના, પણ હવે અજ્ઞાન થઈ ગયું. પ્રાઇમરી સ્ટેજમાં બરાબર હતું કે વ્યક્તિ વ્યક્તિના પ્રતિક્રમણ કરીએ, પણ બધા દાદા ભગવાનનું એક મેઇન સેન્ટેન્સ છે જે આપણે બધાએ અનેક વખત સાંભળ્યું છે, બધી ઉપાધિનું મૂળ મુવાતું જ છે. તો ભૂલ ક્યાં સુધારવાની છે? વાઇબ્રેશન નાખી શકીએ ને, અંદર જ છે. મને વાંકો માણસ મળ્યો તે હિસાબ, અને વાંકો માણસ 10 વખત વાંકો બિહેવિયર કરે તે પણ કોનો હિસાબ? આપણો હિસાબ. તો અહીંયા કરેક્શન કરવું છે કે ત્યાં કરવું છે? બીજા પર પોઝિટિવ વાઇબ્રેશન તો નાખી શકીએ ને. એટલે મેં કીધું કે પોઝિટિવ વાઇબ્રેશનમાં એક જ વાક્ય યાદ રાખવાનું, હે અંતર્યામી પરમાત્મા, એને સદબુદ્ધિ આપજો અને મને સંભાવી નિકાલ કરવાની શક્તિ આપજો. પતી ગયું. એટલે એના માટે પણ નેગેટિવ નહીં ને, આપણા માટે નહીં. જવાબદારીમાં આવતું નથી, પણ મારી દ્રષ્ટિ સુધરે એ તો મારી જવાબદારીમાં આવે છે. તમારું અંદર ચોખ્ખું થઈ ગયું તો જે વાંકો માણસ આજે મળ્યો તો એને એનું ચોખ્ખું નથી કર્યું, એ તમને ભેગો નહીં થાય. પણ તો ભેગો ના થાય ઇમ્પોર્ટન્ટ છે કે એને સુધારવો ઇમ્પોર્ટન્ટ છે? અત્યારે મને ભેગો કેમ થયો કે મેં બીજ નાખ્યું હતું. તો બીજ સુધારવું છે કે ફળને સુધારવું છે? મને આજે કોઈ પણ નેગેટિવ વ્યક્તિ 12 વખત અપમાન કરી ગઈ તો એ 12 વખત અપમાન કરવા વાળો ખરાબ માણસ છે એવું નહીં માનવાનું, પણ 12 વખત મારો હિસાબ છે, માટે મારી પ્રકૃતિ આવી ના હોવી શકે. કારણ કે આ પ્રકૃતિના જે બીજ નાખ્યા હતા ત્યારે મિસ્ટેક કોની હતી? મારી હતી, જેને કારણે 12 સંજોગ મને રિઝલ્ટ રૂપે ભેગો થયો. તો હું કરેક્શન અહીંયા કરીશ તો ચેન્જ થશે કે ત્યાં કરીશ તો થશે? બીજ છે તો ફળ છે, પણ બીજ જ નથી તો? એટલે સેન્ટર પોઈન્ટ અહીંયા છે. એટલે દાદા ભગવાને આપણને બધે સમજવા માટે બહુ સ્પષ્ટ એક વાક્યમાં કીધું કે બધી ઉપાધિનું મૂળ મુવા તો છે, જો સમજાય તો, અને એ ના સમજાય તો બીજા બધા છે. એના ઉપર આધાર. છેલ્લી પ્રાર્થના કરી, પ્રાર્થના 2 મિનિટ. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદ ભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય
સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ.